भक्ति भक्त भगवंत गुरु चतुर नाम वपु एक भक्ति भक्त भगवंत गुरु चतुर नाम वपु एक जिसके पद वंदन कीजे नाशत विघ्न अनेक जिसके पद वंदन कीजे नाशत विघ्न अनेक जुगठु रमता जोखम आवे दुख ना डूंगर डोले जोखम आवे दुख ना डूंगर डोले जरजूती थी खुवार थाई जरजूती थी खुवार थाई पड़ पड़ दो नव खोले पड़ पड़ दो नव खोले। भक्त कवि बापालाल लखे छे जुगार केवो निषेध छे जुगार नु परिणाम भयंकर आवे छे हानि बर्बादी अने खुवारी सिवाय जगत जुगार माथी कई मळे नहीं आवो निषेध जुगार जे कौरवो अने पांडवो ए जुगार खेल्यो जुगार में हार पामी अने पांचे भाईओ द्रौपदी जी सहित वन में निकल्या रस्ता में अर्जुन जीए शंकर भगवान नु तप कर्यू शंकर भगवान प्रसन्न थया पशु पताकास्त्र नामनु शस्त्र मेळवी अर्जुन चारे भाईओ ने द्वैत वन में मूकी अने सीधाया अर्जुन ना वियोगे धर्म राजा आंसू सारे से दिवसों गुजारे से एक दिवस बृहदस्व मुनि नी पधरामणी थई चारे भाईओ ए बृहदस्व मुनि नो सत्कार कर्यो स्वागत कर्यो आ पांडवोनी नीति रीति जोई ने बृहदस्व मुनि ने पांडवो प्रत्ये खूब ज प्रेम जाग्यो चतुर्मास त्यां गाळवानी एमने इच्छा थई बृहदस्व मुनि पांडवोनी पर्णकुटीए चतुर्मास रोकाणा चारे भाईओए बृहदस्व मुनिनी सेवाना वारा कर्या छे एक एक प्रहरना रात्रिना एक एक प्रहर चारे भाईओ जागृत रहे छे बृहदस्व मुनिनी सेवा बजावे छे एक दिवस बृहदस्व मुनि सूता छे धर्मराजानो सेवा बजावानो वारो छे युधिष्ठिर बृहदस्व मुनिना चरणों चापे छे एमा धर्मराजा ने अर्जुन नी यादी आवी अर्जुन याद आया अर्जुन याद आवता धर्मराजा नी आँखमांथी आंसू पड़वा माँड्या आँखमांथी पड़ता आंसूना बिंदुओ बृहदस्व मुनिना पग ऊपर पड़िया बृहदस्व मुनि जागृत थई गया विचारवा लाग्या धर्मराजा रुदन करे छे बृहदस्व मुनिए पूछ्यू हे अजात शत्रु हे युधिष्ठिर एवी तो आ जगत में कई वस्तु छे के जे तमारी आँख माथी आंसू पड़ावी रही छे धर्मराजा कहे महाराज बीजू तो कोई नहीं पण मने मारो अर्जुन विसरातो नथी जो के त्रणेय भाईओ कोई मारी आज्ञानु उल्लंघन करता नथी पण सेवा तो अर्जुन करी शके भीमसेन ने काम बताऊं दातण मंगावूं तो मोटो बावल खेची ने आगळ मूकी दे एवो जाडी बुद्धि नो मानस सहदेव राजा ने कदाच कई काम बताऊं
तो मृत जोवामां पळ चोगड़ियुं जोवामां वखत वीती जाय। निकुल ने काम बताऊं तो एनी वर्णागीनो पार न आवे, शणगार सजवामां वखत वियो जाय। द्रौपदी स्त्री जाती एने जंगल में एकली दूर केम मोकलाय, आवा घणाय कारणों थी मने अर्जुन विसरातो नथी। हे महाराज, आवा जंगल में वसवू, आवा आज्ञांकित भाई नो वियोग अने आ सती स्त्री ने दुखी थती नजरे जोई, आवुं दुख आ जगत में कोई ने पड़ू छे कि अमारा माथे ज पड़ू? ब्रदर्सु मुनि कहे छे, युधिष्ठिर तमने जे आ दुख पड़ू ने ई तो लेश मात्र न गणाय, दुख नथी आ लेखा मां। तमारा थी हजार गणु दुख नल राजा ने पड़ू। धर्म राजा कहे, महाराज नल राजा कोण? क्या देश ना राजवी? शा कारण थी ने दुख पड़ू? केम जंगल वेठवू पड़ू? ई अति दुखिया नु दुख मने संभळावो तो हूँ मारू अल्प दुख विसरी जाऊं। त्यारे ब्रदेश्वर मुनि नल राजा नी कथा संभळावे छे धर्म राजा ने। एक नई साधना में देश राजा नैषधपुर नी गादी उपर वीरसेन ने सूरसेन बे भाईओ थया। वीरसेन जो जे पुत्र जेनु नाम हतु नल राजा, सूरसेन नो जे पुत्र एनु नाम हतु पुष्कर। आ नल ने पुष्कर बन्ने उमर लायक थया। त्यारे सूरसेन ने वीरसेन ने विचार्यु के पुत्र उमर लायक थया छे, हवे राज व्यवस्था कुंवरो ने सौंपी અને નિવૃત્ત થઈ પ્રભુ ભજન કરવાનો સમય છે, છેલ્લી જિંદગી વાનપ્રસ્થ તરીકે ગાળવી। નળ રાજાને રાજતિલક કર્યું, રાજગાદી સોંપી, પુષ્કરને પ્રધાન પદવી સોંપી, સુરસેન અને વીરસેન બંને ભાઈઓ જંગલમાં ગયા તપશ્ચર્યા કરવા માટે। બ્રદસ્વમિનિ કહે છે, હે ધર્મ રાજા, નળ રાજાની નીતિ રીતિ અને એના રાજ્યના હું શું વખાણ કરું? નળ રાજા ગાદી આવ્યા કે નળ રાજાના રાજ્યમાં ભિક્ષુકોએ યાચના બંધ કરી દીધી, ચોર લોકોએ ચોરી કરવી બંધ કરી દીધી, પ્રજાને એવી તો શાંતિ, ખુલ્લા દ્વાર મૂકી અને રાત્રિના સમયે નિર્ભયપણે માણસો સુઈ રહેતા। નળ રાજાની પાસે કોઈ પણ યાચના કરવા આવે તો જે માગે તે નળ રાજા આપે। નળ રાજા મહાન ધર્મિષ્ઠ, પ્રજાને સુખ શાંતિ, પ્રજા જેને પુણ્ય શ્લોકના નામથી સંબોધતી કે અમારો રાજા તો પુણ્ય શ્લોક છે, પ્રજા ભજન કરે તો નળનું, કીર્તન કરે તો નળનું, ગાન કરે તો નળનું, આવી નળની કીર્તિ નગરે ચાલી, ચાલી દિશાઓ દશમાં, દશે દિશાઓમાં જેની કીર્તિ જામી, આવી નળ રાજાની કીર્તિ જોઈને પુષ્કર નામા સહેજ અદેખાઈ આવી। જો અદેખાઈ અને ઈર્ષ્યાનું પરિણામ કેવું આવે? ચાલી દશે દિશામાં પુષ્કર જોઈને પીડા પામ્યો। પુષ્કરને મનમાં એમ થયું કે સર્વ પ્રજાજનો નળ રાજાના ગુણગાન ગાય છે, હવે નળ રાજા તો માત્ર હુકમ કરનાર છે,
આપનાર હું છું, છતાંય મને કોઈ ઓળખતું નથી, મારું કોઈ નામ લેતું નથી, તો આ જીવન જીવવું એના કરતા પૂળો મૂક્યો પ્રધાન પદવીમાં, પ્રધાન પદવી છોડી જંગલમાં જઈ અને ભગવાનનું ભજન કરું. સભાની વચ્ચે ઊભા થઈ અને પુષ્કરે મોટો અવાજ કર્યો કે પ્રધાન પદવી છોડું, પ્રધાન પદવી છોડું, રાજરંગ ને ભાઈ સંગ છોડું, છોડું વૈભવ સગળો, પ્રભુ શરણ માતી તહવે જોડું. પુષ્કર ના શબ્દો સાંભળીને નળ રાજા ચોંકી ગયા, એકદમ ઉભા થઈ દોડીને પુષ્કર નો હાથ પકડ્યો. અરે ભાઈ, કેમ આવા શબ્દો બોલસ? કે બસ મારો હાથ છોડી દો, મારે અત્યારથી અહીંયા રહેવું નથી, મારે જંગલમાં જઈ અને ઈશ્વર ભજન કરવું છે. નળ રાજા કહે છે, ભાઈ પણ જવાનું કઈ કારણ? લે આ રાજનો તાજ હું તને સોંપું, હું તારો પ્રધાન બનું કે તો તારો નોકર થાઉં, પણ તને જવા તો નહીં દઉં. ખૂબ સમજાવ્યો, ખૂબ નળ રાજાએ વિનંતી કરી, એક પણ શબ્દ ધ્યાનમાં લીધા સિવાય પુષ્કરે નળ રાજાના હાથમાંથી જોટાવીને હાથ છોડાવી નાખ્યો અને સભાનો ત્યાગ કરીને પુષ્કર ચાલી નીકળ્યો. જંગલમાં જઈ પર્વતની ટોચે ચડી આસન જમાવી અને પુષ્કર તપશ્ચર્યા કરવા બેસી ગયો. પુષ્કરના ગયા પછી ભાઈના વિયોગે નળ રાજા દિવસો ગુજારે છે, આંસુ સારે છે. એમાં એક દિવસ નારદ મુનિની પધરામણી થઈ. નળ રાજાએ નારદ મુનિનું સ્વાગત કર્યું, આસન આપ્યું, ચરણો ધોઈ ચરણામૃત લીધા. નારદ મુનિ કહે છે, નળ રાજા મેં સાંભળ્યું છે કે તમારા હજી લગ્ન નથી થયા, તો પરણ્યા પહેલા પાટે બેસવું એ શાસ્ત્રોમાં દોષ લખેલો છે. નળ રાજા કહે છે, હા મહારાજ, મેં ઘણી કન્યાઓ જોઈ પણ દરેક સુલક્ષણ વાળી કોઈ કન્યા મને મળતી નથી. આપ બ્રહ્માના પુત્ર છો, જાણતા હશો, બતાવો મારા માટે પ્રભુએ કોઈ કન્યા નિર્માણ કરી છે કે નહીં? નારદ મુનિ કહે છે, નળ રાજા સાંભળો, વિદર્ભ દેશની અંદર કુંદનપુરમાં ભીમક નામે રાજા છે, એમના રાણીનું નામ વજ્રાવતી છે. રાજા અને રાણીએ દમન ઋષિની તનમન ધનથી સેવા બજાવેલી, દમન ઋષિના આશીર્વાદના પ્રતાપથી જેમને ત્રણ પુત્ર અને એક પુત્રી થયા છે. કુંવરના નામ છે દંતુ, દમન અને દુર્દમન. પુત્રીનું નામ છે દમયંતી. દમયંતીનો જોટો આ જગતમાં જડે નહીં એવી સ્વરૂપવાન, એવી ગુણવાન કન્યા હજી સુધી મેં જોઈ નથી. એવું તો એનું સ્વરૂપ છે કે સ્વર્ગના દેવતાઓ જેને વરવાની ઈચ્છા કરે છે, છતાં દમયંતી જેનો અનાદર કરે છે. નળ રાજા કહે છે, મહારાજ દમયંતીનું સ્વરૂપ થોડુંક તો મને વર્ણી બતાવો. ત્યારે નારદ મુનિ નળ રાજાને બ્રહ્માજી નળ રાજાને દમયંતીનું સ્વરૂપ વર્ણી બતાવે છે. નારદ વાણી એની પેર બોલ્યા, સાંભળ નળ ભૂપાળ, દમયંતી
कृपामती थी आज वखाणू शेष करे जो सहाय नावे तर तो नर शु जाने समुद्र जल शु समाय हे नल राजा दमयंती नु शु वर्णन करूं मारे तो आ एक जीभ्या छे शेष नारायण हजार जीभे थी वखाण करे ने तो एनो पार पामी ने शकाय नावे तर तो नर शु जाने नाविकमां नावडीमां बेसी अने समुद्रमां फरतो होय कोई माणस तो शुं समझी शके के आ समुद्रनो ताग क्यारे आवे समुद्रनो पार पामी शकाय नहीं एम दमयंतीना स्वरूपनो पार पामी शकाय नहीं पण हुं तने टूकाणमां वात करूं एक वखत ब्रह्माजीए स्वर्गनुं तेज एकत्र कर्युं एक वासणमां लीधुं एमांथी दमयंती बनावी वधेलू तेज थपेली करीने आकाशमां फेंक्युं जेनो चंद्रमा थयो नळ राजा कहे प्रभु चंद्रमा तो आदि अनादि छे अने तमे कहो छो दमयंती तो हजी हमणां प्रगट थई तो केम मनाय नारद मुनि कहे छे नळ राजा ब्रह्माजीए दमयंती सर्जी अने तैयार करेली पण मृत्युलोकमां मोकलेली नहीं अने मृत्युलोक में हवे प्रगटी छे तो मने एम लागे छे के दमयंतीना लायक कोई पुरुष आ जगत में पैदा थयो होय छे नारद मुनिना मुखनी वाणी सांभळीने नळ राजानुं मन ललचायुं नारद मुनिनी सामू टगर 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 जोई रह्या छे नारद मुनि कहे छे टगर टगर शुं जोई रह्या छो उमर एले खोई धिकार मानुं छुं ते हुं जनने जेणे दमयंती न जोई जेने दमयंती ना दर्शन कर्या नथी ने एनु जीवन निष्फल छे त्यारे नळ राजा नारद मुनि ने कहेवा लाग्या के लावो लावो तमे लावो रे मोयू मन महिला ने लावो मुनि जट जावो रे मोयू मन महिला ने लावो मागू करो जई महाराज मारू मागू करो जई महाराज मारू महामुनि जट जाओ रे मोयू मन महिला ने लाओ महामुनि जट जाओ रे मोयू मन महिला ने लाओ पिता जो ये नो प्रीते न माने तो जोर जुलम थी उठावो रे मोयू मन महिला ने लावो जोर जुलम थी उठावो रे मोयू मन महिला ने लावो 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 तमे लावो रे मोयू मन महिला ने लावो नळ राजा कहे हे महाऋषि तमे जईने मारू मागू करो दमयंतीनी साथे मारा लग्न करी आपो अने कदाच तमे जाओ ने एनो पिता काई आनाकानी करे तो सर्व सैन्य लईने जाओ दमयंतीनुं हरण करी लावो दमयंतीना जो दर्शन न थाय तो हवे हूँ बनी जावानो बावो माटे जल्दी तमे जाओ नारद मुनि कहे छे नळ राजा हूँ केम मागे जाऊं हूँ त्यां कई रीते जई शकूं दारा देखी ने काम बाण वागे दमयंती नु दर्शन करता मारू मन स्थिर न रहे मारी काम वासना जागृत थी जाए अने मारू ब्रह्मचर्य खंडित थी जाए
जीव थी जे जलवायु ब्रह्मचर्य मारू निमिष मा भांगे हूं न जई शकूं। मैं तो तने समाचार कया नारायण नारायण शब्द उचारता नारद मुनि विदाय थिया। नारद ना गया पछी नल राजा विमासन करता विचारे छे क्या जाऊं केम करूं तो दमयंती मळे। घोड़ेसवार थईने नल राजा जंगल मां फरवा माटे निकल्या। जंगल मां फरता फरता अनेक जालना जातना झाड़ जोया। जाड़ी मां फरता फरता सुंदर मजानुं एक देवताए सरोवर जोयुं। सरोवर नी अंदर सुवर्ण जीवी जेनी पांखो हीरा जड़ित जेनी जे चांचो एवा हजारों पक्षी नलराजाए जोया। पक्षी ने जोता नलराजा ने तरत विसारी तारुणी तन धारी दमयंती विसराई गई अने आ पक्षी मां मोह जाग्यो। हजारों पक्षी नो राजा हंस एक झाड़ना तले आंखों बंद करीने निंद्रा लई रहेलो नल राजा नी नजरे पड़ियो। क्या एक हंस जो हाथ लागी जाए ने तो राजमहल मां लई जईने ने पाळूं। देखीने हंस दिल हरख्यो मनमां अति आनंद थयो अति प्रसन्न थया पण पकड़वो कई रीते। नल राजाए युक्ति करी श्वास ने रोकी अने नमावी डोकी अंग थकी नवहाल्यो हाथ पसारी ने करी होशियारी हाथ पसारी करी होशियारी पक्षी तनो पग जाल्यो पक्षी तनो पग जाल्यो। हंस ने पकड़वा माटे नल रजाई एवी तो युक्ति करी नस्कोरे थी श्वास लेवानो बंद कर दीधो के श्वास लो ने नस्कोरा नो अवाज थाय तो हंस जागृत थी जाए तो पकड़ाय नहीं। पग माथी मजड़ियो काढ़ी नाखी उघाड़ा पगे आस्ते आस्ते धीमे धीमे श्वास नो अवाज न थाय एवी रीते हंस नी पासे गया। हाथ पसारी ने करी होशियारी एवी चपलता थी हाथ लंबायो अने हंस ना बन्ने पग पकड़ी वाल्या। हंस पकड़ायो हंस कल्पांत करवा लाग्यो। मोटा स्वरे हंस हंसणियों ने कहवा लाग्यो के हाय हाय अरे विपरीत फसे मारी करवा लाग्यो। हंसणियों ने कहवा लाग्यो के हूँ पकड़ाई गयो छू अने हवे मने आ पारा थी लई जशे मारी पांखो तोड़ी नाखशे अग्नि में शेकी अने मारो आहार करी जशे पण शुं थाय अपनी भूल छे अपने वृक्षनी टोचे वसवुं। जो वृक्षनी टोचे बेसीने निंद्रा लीधी होत तो हूँ पकड़ात नहीं। हंसनो अवाज सांभळीने हजार हंसणी आवी उड़ती श्रापे करीने ककळाट
હજારો હંસણીઓ કકળાટ કરવા લાગી અને નળ રાજાને શ્રાપ દીધો કે રાણી તમારી રાન રજણજો અને કૂટજો છાતી ફાટ, કૂટજો છાતી ફાટ. અમારો અને હંસનો જેવો તમે વિયોગ કર્યો છે એવો તારો અને તારી નારીનો થશે. હંસણીઓ એ નળ રાજાને શ્રાપ દીધો ત્યારે હંસ કહેવા લાગ્યો કે સ્ત્રીઓ આવું મિથ્યા અપવાદ શા માટે કરો છો, મિથ્યા શ્રાપ શા માટે દો છો? લખ્યું લલાટે કદી ન થાય ફેર ઘડીનો, એમાં જે આપણા ભાગ્યમાં લખ્યું છે કોઈ દિવસ મટે નહીં. લખ્યા લલાટે જે લેખ લખાણેલા વિધાતીએ એ કોઈ દિવસ મિથ્યા થાય નહીં. હંસણીઓ કહે છે સ્વામીનાથ શું બ્રહ્માજીએ આપણા આવા જ લેખ લખ્યા હશે? કે હા, બ્રહ્માજી કહે છે ને વિધાત્રા લખે છે કર્મે લખ્યા કીર્તાર છઠીના ચૂકે નહીં, ભલે હુનર કરો ને હજાર તોય અંતે આવીને આડા ફરે કોઈ દિવસ મટે નહીં. હંસણીઓનો કકળાટ સાંભળી, હંસનો પુકાર સાંભળી અને નળ રાજા બોલ્યા. નળ રાજા હંસને કહે છે આક્રંદ હંસ ન કરશો, એ હંસ ગભરાઈશ નહીં, કલ્પાંત કરીશ નહીં, હું પારાજી નથી, હું તો નૈશ્યપુરનો રાજા છું, તને મારા પ્રાણની પેઠે પાળીશ. છોડો રે છોડો મને મહીપતિ, કહેવા લાગ્યો હે નળ રાજા મને એક વખત છૂટો મૂકો, તમારા સંગથી મારા સર્વ દુઃખનો નાશ થયો છે, મારા આહો ભાગ્ય કે તમારો સંગ મળ્યો, પણ મને એક વખત છૂટો મૂકો, કારણ વ્રત માતા મારી વિલપે, મારી વ્રત માતા છે, હજાર હંસણીઓ એમાં આઠ મુખ્ય પટરાણીઓ છે, મારા ઘેર પુત્ર જન્મ થયો છે એનું મેં મુખ જોયું નથી, મને એક વખત છૂટો મૂકો ને હળી મળી સર્વ સાથને અને પાછો આવું તત્કાળ, દરેકને મળી વાત કરી અને હમણાં હું પાછો આવીશ. નળ રાજા કહે છે આવી મનુષ્યના જેવી તારી મીઠી ને મધુરી ભાષા છે, હવે તો તને કેમ છોડાય, અને કદાચ હું તને છૂટો મૂકું ને પાછો ન આવતો. હંસ કહે છે મહારાજ સાંભળો, કાગ નથી હું હંસ છું, કાગ રે નથી રાજા હંસ છું, બ્રહ્માનું વાહન સત્યજી, અમે હું કાગડો નથી, બોલેલું તો કાગડો ફરી જાય, અમે તો હંસ છીએ, બ્રહ્માનું વાહન કહેવાય, અને જો અમે જૂઠું બોલીએ તો અમારો પતિયાર કોણ કરે, માટે મને એક વખત છૂટો મૂકો અને
હમણાં જ હું પાછો આવીશ. વળી તમારું એવું તો હું કામ કરીશ કે જગતમાં કોઈ ન કરી શકે. નળ રાજા કહે છે, ભાઈ તારા વચન ઉપર વિશ્વાસ રાખીને છૂટો મૂકું છું, પાછો આવ્યો તો ઠીક છે, અને નહીતર તારા ઉપર કઈ ફરિયાદ નહીં થાય. નળ રાજાએ હંસને છૂટો મૂક્યો. હંસ ઉડી અને પોતાના સ્થાને આવ્યો, પોતાના દરેક સ્વજનોને મળી વાત કરી કે હું નળ રાજાની સાથે જાઉં છું. નળ રાજા હંસની રાહ જોઈને ઉભા છે, સામેથી હંસને આવતો જોયો. નળ રાજા મનમાં અતિ પ્રસન્ન થયા, પક્ષીઓને પણ એના વચનની કિંમત છે. હંસને લઈને નળ રાજા નૈશતપુર આવે છે. હંસની સાથે આનંદ વિનોદ કરે છે. એક દિવસ હંસને સાથે લઈ નળ રાજા બગીચામાં ફરવા આવે છે. બગીચામાં બેસી બંને મિત્રો પરસ્પર વાતો કરે છે. એમાં સ્ત્રી સંબંધી વાત નીકળી, વનિતા કેરી વાત વિરહની, અને મિત્ર મુખની વાણી. હંસના મુખે વાત સાંભળી નળ રાજાને દમયંતી યાદ આવી. દમયંતી યાદ આવતા નળ રાજાની આંખમાંથી આંસુ ટપકવા લાગ્યા. હંસે જોયું કે નળ રાજા રુદન કરે છે. પૂછ્યું, મહારાજ જગતમાં એવી કઈ વસ્તુ છે કે જે તમને રોવરાવી રહી છે? નળ રાજા કહે છે, વીરા આટલા દિવસ તું મારા સાથે રાજમહેલમાં રહ્યો છતાં મારા દુઃખનું કારણ ન જાણી શક્યો? કે મહારાજ હું કઈ અંતર્યામી છું? મને વાત કરો તો ખ્યાલ આવે ને. નળ રાજા કહે છે, કોઈ દિવસ તારા ભાભીને તે રાજમહેલમાં ફરતા જોયા? હંસ કહે છે, ઓ ભાભીના ભડકા છે, મને શું ખબર, તે હજી તમારા લગ્ન નથી થયા? કે ના ના. હંસ કહે છે, શું કન્યાનો કઈ દાટ વળી ગયો છે? તે હજી તમે કુંવારા છો? નળ રાજા કહે છે, હંસ કન્યાઓ તો ઘણી છે, પણ મને નારદ મુનિએ સમાચાર આપ્યા છે. કુંદનપુરની અંદર ભીમક રાજા છે. ભીમક રાજાની દીકરી દમયંતી અતિ સ્વરૂપવાન છે. જો તું મારો મિત્ર હો ને તો દમયંતી સાથે મારો મેળાપ કરી દે. મેં તને પકડ્યો ત્યારે તે મને કહેલું કે હું તમારું એવું કામ કરીશ કે જગતમાં કોઈ ન કરી શકે. હંસ કહે છે, ઓહો એમાં કઈ મોટી વાત છે? મહીપતિ માગતા આશુ માગ્યું દમયંતી જેવી તારા. મહીપતિ માગતા થયા છો તમે મારા, નાગની બાળી હોય રસાળી પરણાવું તત્કાળ, સ્વર્ગ મૃત્યુ પાતાળ ભુવનમાં કહો તો લાવું રાજા. દમયંતી મેળવી એમાં તો શું, પણ કહો તો દેવ યક્ષ ગાંધર્વ કિન્નરની કન્યા લઈ આવું, કહો તો નાગ કન્યા લઈ આવું. આપના પ્રતાપથી
ત્રણે લોકમાં જવાની મારી ગતિ છે. ચંપક વર્ણી બેસો પરણી કસ્તુરીની સુવાસ, અને બીજી તે નારી કોણ બિચારી દમયંતી જેની દાસ. દમયંતી જેવી તો જેની સાથે દાસીઓ આવે. નળ રાજા કહે છે, હે હંસ, દેવ યક્ષ ગાંધર્વ કિન્નરની કન્યાની કોઈ જરૂર નથી. હું તને કહું એટલું જ કામ કરવાનું છે. દમયંતી સાથે મારો મેળાપ કરી દે. હંસ કહે છે, ભલે આપની એમ જ ઈચ્છા હોય તો હું જાઉં. નળ રાજા કહે છે, કેટલા ટાઈમે આવીશ? કે એક મહિને. નળ રાજા કહે છે, એક મહિના સુધી તો તારા વિના રહેવાય નહીં. કે મહારાજ, તો 15 દિવસે. કે 15 દિવસ બહુ થઈ જાય. કે તો 10 દિવસે. કે એથી કાંઈ થોડો ટાઈમ. કે મહારાજ, થોડા ટાઈમમાં કામ બની શકે નહીં. નળ રાજા કહે છે, ભલે 10 દિવસે તું પાછો આવજે અને જોજે કામમાં કાંઈ ફેર પડે નહીં. હંસ કહે છે, મહારાજ, અત્યાર સુધી આપના પ્રતાપથી કોઈ કામમાં હું પાછો પડ્યો નથી અને હું આજ જ જાઉં છું. નળ રાજાની પાસેથી હંસ ઉડ્યો. ઉડતા ઉડતા કુંદનપુર આવ્યો. પૂર્ણિમાની રાત્રિ, આકાશમાં ચંદ્રમા ખીલેલો, સફેદ દૂધ જેવું અજવાળ્યું. હંસે ભીમક રાજાની પુષ્પવાડીમાં ઉતારો કર્યો. બગીચાની અંદર દમયંતીને રહેવાનો રાજમહેલ હતો. દમયંતી પોતાની દાસીઓ સાથે રાજમહેલની અગાસીમાં ચોપાટની સોગઠાબાજી ખેલે છે. હંસ આવી અને ચંપાના ઝાડ ઉપર બેઠો, ચારે બાજુ દ્રષ્ટિ કરી અને હંસે નળ રાજાના કાર્યના શ્રી ગણેશાય કર્યા. મીઠા અને મધુરા સ્વરે હંસ નળ રાજાના ગુણગાન ગાવા લાગ્યો. અવાજ કરવા લાગ્યો, હે નળ, હે નળ. નળ નળ એવો અવાજ સાંભળ્યો, મીઠો ને મધુરો અવાજ. દમયંતી ચોંકી ઉઠી, ઉભી થઈ ચારે બાજુ દ્રષ્ટિ કરી જોવા લાગી, કોણ બોલે છે? આવો મીઠો ને મધુરો સ્વર ક્યાંથી આવે છે? ચંપાના ઝાડ ઉપર હંસને દીઠો. સુવર્ણ જેવો જેનો વાન, હીરા માણેક જડેલી જેની ચાંચ, આવું સુંદર સુહામણું પક્ષી જોઈ દમયંતીને એમ થયું કે આ પક્ષી જો હાથ લાગે તો રાજમહેલમાં શોભે એવું છે. નીચે ઉતરી ઝાડ તળે આવી હંસને પકડવા માટે તૈયારી કરી. હંસ ટોચેથી ઉડી નીચીને ડાળે બેઠો. દમયંતી હાથ લંબાયો ત્યાં હંસ ઉડીને બીજી ડાળે બેઠો. એક ડાળેથી બીજી ડાળે, બીજી ડાળેથી ત્રીજી ડાળે હંસ ઉડીને ફરે છે. દમયંતી દોડાદોડ કરે છે, હંસ પકડાતો નથી. દમયંતી હતાશ થઈ ગઈ, ઊભી રહી ગઈ. ત્યારે ટોચે બેસીને હંસ કહેવા લાગ્યો, હું સહવાસી છું સ્વર્ગનો, મને કોણ સહાશે રે. હું સહવાસી સ્વર્ગનો, મને કોણ સહાશે રે. કોણ સહાશે રે ફરો ખોટિયાશે રે. કોણ સહાશે રે ફરો ખોટિયાશે રે. હું સહવાસી સ્વર્ગનો, મને કોણ સહાશે રે. કનક કાયા પક્ષી અમે અને બ્રહ્માનું વાહન, જનુનીએ જન્મ્યો નથી કોઈ નળ ના જેવો જન. સ્વર્ગના સ્વતંત્ર જીવો અમે, સ્વર્ગના સ્વતંત્ર જીવો, પડે ન તારા પાસ રે. હું સહવાસી સ્વર્ગનો, મને કોણ સહાશે રે. કોણ સહાશે રે ફર
પ્રિયા છે રે હું તો સહવાસી સ્વર્ગનો મને કોણ સાસે રે હંસ ટોચે બેસીને કહેવા લાગ્યો અમે તો સ્વર્ગમાં રહેવા વાળા બ્રહ્માનું વાહન અને મને તો એ નળ રાજા પકડી શકે મૃત્યુ લોકની તું માનુની તારા હાથમાં હું કેમ કરીને આવું દમયંતી ઉભી ભી સાંભળે છે હંસ બોલે છે માન તણા રહેનાર અમે ને કમલ અમારો વાસ છે માન સરોવરમાં રહેવા વાળા કમલ ઉપર બેસવા વાળા તારા હાથમાં કેમ આવી દમયંતીએ વિચાર્યું કે હંસે પકડાવવાની યુક્તિ બતાવી પોતાનું બંધન પોતે જાહેર કર્યું પરમાત્માએ મારી અથેળી કમળ સમાન નિર્માણ કરી છે પાણીના ઓજમાં શરીર ડૂબાવું અથેળી બહાર રાખું અથેળીની અંદર જાંબુડું મૂકું અને નાકથી ગુણગુણ અવાજ કરું ભમરો ગુજરાવ કરતો હોય જરૂર હંસ આવીને અથેળીમાં બેસશે દમયંતીએ પાણીના ઓજમાં શરીર ડૂબાવ્યું હસ્તકમળ બહાર રાખી અંદર જાંબુડું મૂક્યું અને નાકથી ગુણગુણ ગુણગુણ અવાજ કર્યો હંસ દમયંતીની ચતુરાઈ જોઈને મનમાં પ્રસન્ન થઈ ગયો ધન છે તારી બુદ્ધિને ધન તારી ચતુરાઈને હંસ ઉડીને દમયંતીના હાથ ઉપર બેઠો હથેળીમાં કે બીજા હાથ વતી દમયંતીએ હંસનો પગ પકડી લીધો દમયંતી કહેવા લાગી કે હંસ ક્યાં ગઈ તારી ચતુરાઈ પકડાઈ ગયો ને હંસ કહે છે તો તારા મનના મનોરથ સમજીને હું બેઠો છું મારે પકડાવું તું નહીતર હજી તારી હથેળી ચીરીને ચાલ્યો જાઉં દમયંતી કહે છે ના ના વિરાજ હોજે એમ ન કરતો દમયંતી હંસને લઈને પોતાના રાજમહેલમાં આવે છે હિંડોળા ખાટ ઉપર બેઠા કે હંસ ઉડીને સામે બેઠો દમયંતી પૂછવા લાગ્યા કે પ્રથમ તે જે શબ્દો ઉચ્ચારેલા એવો મીઠો ને મધુરો સ્વર નળ નળ એવી તું વ્યાખ્યા કરતો તો નળ શું કોઈ ખાલનો નળ પેટનો નળ ચકલીનો નળ નળ શું વસ્તુ છે હંસ કહે છે તે કાને સાંભળ્યો નથી કે ના ના કે તે નળના દર્શન કર્યા નથી કે ના ના તો આ તારા કાન નહીં પણ ખાલી ભમરીના દર કહેવાય કોચેલા આંખો નહીં પણ મોરના પીંછામાં ઓલા કુંડાળા આવે છે એવી તારું મોર પીંછના કુંડાળા જેવી તારી આંખો કહેવાય તે નળને કાને સાંભળ્યો નથી આંખે જોયો નથી તો તારું જીવન વ્યર્થ છે નળ રાજા તો પુણ્ય શ્લોક રાજા છે અમારો જેનું સ્વરૂપ જોઈને સ્વર્ગની અપ્સરાઓ જ એને વરવાની ઈચ્છા કરે છે છતાંય નળ રાજા કોઈને સ્વીકાર કરતા નથી ઘણાય દેશના શ્રીફળ આવી ગયા દમયંતી કહે છે હજી કુંવારા છે કે હા અમારા રાજાને યોગ્ય કોઈ કન્યા મળતી નથી દમયંતી કહે છે એનું સ્વરૂપ થોડુંક તો મને વર્ણવી બતાવો હંસ કહે છે દમયંતી મારા રાજાને હું શું વખાણ કરું વર્ણનવામાં કેણી પર કરું આ જીવ્યા મારે એક શાસ્ત્ર દિવ્યાઓ શેષ ને પણ નવ પામે છે નળની તો ને જો ગંભીર ગણીએ પણ સાગર છે ખારો નળની તો ને ગંભીર ચંદ્રમા તેજે રવી છે કોને ન જંપ્યાવારો શીતળ ચંદ્ર ને તેજે રવી કોને ન જંપ્યાવારો દમયંતી નળ રાજાના હું શું વખાણ કરું શેષ નારાયણ ને 1000 જીભો છે છતાંય
નળ રાજાના સ્વરૂપના વખાણ કરી શકે નહી. પણ ટૂંકાણમાં હું તને સમજાવું કે ગંભીરતા જેની સમુદ્ર સમાન છે પણ સમુદ્રની સાથે જેને સરખાવી ન શકાય, કારણ સમુદ્ર તો ખારો છે, તેજ જેનું સૂર્ય સમાન છે પણ સૂર્યનારાયણ તો અતિ ગરમી આપે છે, બાળી દે, ભસ્મ કરી નાખે. શીતળતા જેની ચંદ્ર સમાન છે, એના સ્વરૂપનું કઈ વર્ણન થઈ શકે એમ નથી. પણ ટૂંકી વાત તને સમજાવી દઉં. એક વખત બ્રહ્માજીએ સ્વર્ગનું તેજ એકત્ર કરી વાસણમાં લઈ એમાંથી નળ રાજા બનાવ્યા. વધેલું તેજ આકાશમાં ફેંક્યું જેના સૂર્યનારાયણ બન્યા. અને કચરા વાળા હાથ ખંખેર્યા ને તો એનું આ તારામંડળ બંધાણું. એવા મારા રાજા જેને પ્રજા પૂર્ણ શ્લોકથી સંબોધે છે અને એના યોગ્ય કોઈ કન્યા અમને જડતી નથી, મારા જેવા એક હજાર હંસ ફરે છે, હજારો કન્યાઓ અમે જોઈ, પણ નળ રાજાને યોગ્ય કોઈ કન્યા નથી. દમયંતી કે છે, વીરા તારા વચન ઉપર મને વિશ્વાસ આવે છે કે નળ રાજા મારો સ્વીકાર કરશે. હંસ કે છે, જા જા, તું નળ રાજાને વરવા યોગ્ય નથી, નળ રાજાને તો કોણ વરી શકે. કે જેણે તીર્થ કર્યા ઈસારવા, જેણે તીર્થ કર્યા ઈસારવા, મનથી મૂકીને પોતાનો જેણે પૂર્વ જન્મમાં તપશ્ચર્યા કરી હોય, કાશી જઈને કરવત ધર્યા હોય, જેણે એવી સારી કરણી કરી હોય, એને જ નળ રાજા વરે. હંસના વચનો સાંભળી અને દમયંતી કહેવા લાગી, હા હા, નળને હું ઈચ્છું છું અને એ સ્વામી હું નાર. હંસ ભાઈ, તું મેળવ જોડી તો થઈ જાય સુખકાર. એ ભાઈ, નળના હસ્તે મારો હસ્ત મળે એવો કઈ રસ્તો કર. હંસ કહે છે, છટ છટ, તારા જેવી ભૂતડી મારા રાજાને ન પોસાય, તું નળ રાજાને વરવા યોગ્ય નથી. હજાર હંસ મુજ જેવા ફરે છે, લેવાને કન્યાએ વણી છાએ વૈંત્રી વળગી ડાકણ ખાવા થાય, ડાકણી જેવી લાગે છે કેતું તો. ત્યારે દમયંતી બે હાથ જોડી અને હંસને કાલાવાલા કરવા લાગી, કહેવા લાગી કે મેળવને તું નળરાય મુજને, મેળવને નળરાય, વીરા લાગુ રે તને વિહંગમા.
મારા ધર્મનો ભાઈ છો, હું તારા ધર્મની બેન છું, અને તું મારું એટલું કાર્ય કર છેક મને તરછોડી દીધી, મારાથી કેમ સહેવાય, જો નળની નારી હું ન થાઉં તો મારા દિલમાં લાગે લાય. હંસ કહે છે, દમયંતી તારી જીજી આજી જીજી સાંભળીને મને દયા આવે છે, અને કદાચ હું મારા નળ રાજાને મનાવું. નળ રાજા મારા વચનનું કોઈ દિવસ ઉલ્લંઘન કરે નહીં, મને વિશ્વાસ છે. તારો મોહ હું નળરાજાને લગાડીશ, તારા વખાણ કરીશ, પણ તારા ઉપર મને વિશ્વાસ નથી આવતો, કારણ તારા રૂપગુણના વખાણ સ્વર્ગ સુધી પહોંચ્યા છે. હવે સ્વર્ગના દેવતાઓ તને વરવાની ઈચ્છા કરે છે. કદાચ સ્વયંવરમાં હું ને નળરાજા આવી, સ્વર્ગના દેવતાઓ આવે, અને જો તું મારા નળ રાજાને વરમાળા ન આરોપ, સ્વર્ગના સુખને લલચાય અને સ્વર્ગના દેવતાઓને વરમાળા આરોપ, તો મારીને મારા રાજાની ફજેતી થાય, માટે મને તારો વિશ્વાસ નથી આવતો. દમયંતી કે છે, વીરા હંસ સાંભળો, એવું તો નળની નારી સાંભળી લે, તનમન ધનથી આજથી હું નળ રાજાને વરી ચૂકી છું. જગતના બીજા પુરુષો મારે ભ્રાત ને તાત એટલે ભાઈ ને પિતા સમાન છે, અને કદાચ સ્વર્ગના દેવતાઓ આવશે ને તો પાછા જશે. હંસ કહે છે, દમયંતી તો તારું લગ્ન નળ રાજાની સાથે થયું સમજ, પણ જોજે ભૂલ થાય નહીં. સ્વયંવર મંડપની અંદર દેવતાઓ નળ રાજાના સ્વરૂપ ધારણ કરીને બેસશે. દમયંતી કહે છે, ભાઈ તો હું કઈ રીતે ઓળખી શકું? નળ રાજાનું જો સ્વરૂપ ધારણ કરીને બેસે તો મારે શું સમજવું? હંસ કહે છે, સાંભળ, હું તને નિશાની બતાવું. આંતરિક રહેશે ઉભા, અને જેની નિમેષ નહીં મળતી, અંગથી વસ્ત્રો જેને અળગા, એ નિશાની એ ઓળખ જે વળતી. દમયંતી કહે છે, ભલે, હવે ભૂલ નહીં થાય. હંસ કહે છે, જો હવે હું જાઉં છું. દમયંતી કહે, બહુ સારું, પણ વીરા જોજે, આ કામ કઈ નાના બાળકનું નથી, માટે તારી ને મારી બંનેની ફજેતી ન થાય. જય, અને તું નળ રાજાને શું કહીશ? હંસ કહે છે, દમયંતી, ઈ મારી વિદ્યા બધી મારી પાસે, તુજને ગમ હોય શાની, મારી વિદ્યા મારી પાસે, તુજને ગમ હોય શાની, રંચ ફરે નહીં રામા તું થઈ, રાણી ના રાજાની, રાણી ના રાજાની. દમયંતી પાસેથી હંસ ઉડ્યો, નળરાજા પાસે આવ્યો. નળરાજા વરસાદની માફક રાહ જોઈ રહ્યા છે. દૂરથી હંસને આવતો જોયો. સમાચાર સાંભળવા માટે નળ રાજા ઉત્સુક બન્યા છે. નળે આવી સામે આવીને હંસને પૂછ્યું, અને હંસે
नल राजा ने वधामणी करी के राय करो तैयारी कैसे राजा तैयारी करो तमारो ने दमयंती नो विवाह थई चुक्यो छे। नल राजा कैसे विराह हंस ते कार्य केवी रीते कर्यू केम दमयंती ने मनावी। हंस कैसे नल राजा तैयारी करो हवे कुंदनपुर थी कंकोत्री आवशे। नल राजा कैसे विराते दमयंती ना दर्शन कर्या तो मने सहज तो एना रूप गुण काई वर्णन करी बताव। हंस कैसे हे पुण्य श्लोक राजा नल तमारू भाग्य जाग्यू पूर्व नु पुण्य जाग्यू। नारद जीए जे तमने समाचार आप्या ने सत्य छे। वखाण तो हूँ शू करूँ पण ब्रह्माजीए दमयंती ने सर्जी घड़ी आनी कचरा वाला हाथ खंखेरेला एनु आकाश में तारामंडल थयुं छे। नल राजा अति प्रसन्न थया। हवे हंस विदाय थयो त्यार थी दमयंती ना शरीर में बे चनी पैदा थई छे जेने नल राजा नी जंखना जागी छे। તાવ ચડ્યો તરુણી ના અંગે ને ઇન્દ્રિયો લાગી દમવા શીતળતાએ ઉઠે જ્વાળા મનડું લાગ્યું ભમવા જેને નળ રાજાની તાલાવેલી લાગી છે। નિંદ્રા નહીં ને હરામ થઈ છે ખાવું પીવું જેને ભાવતું નથી ચોવીસે કલાક બેચેની રહે છે। આવી દિશા દમયંતીની થઈ છે। હવે જે રાત્રિએ હંસ અને દમયંતીનો મેળાપ થયો એને બીજે દિવસે સવારમાં ભીમક રાજાએ પોતાના ત્રણેય પુત્રોને બોલાવી અને કહ્યું કે તમને હું એક અગત્યનું કામ સોંપું છું। તમે ત્રણેય ભાઈ મળી તમારા ભાઈ સુબાહુને બોલાવી જોશી મહારાજને બોલાવી શુભ મુહૂર્ત જોવડાવી અને દેશો દેશ કંકોત્રીઓ લખો સ્વયંવર મંડપ રચાવો અને ધામધૂમથી બેન દમયંતીને સ્વયંવર કરીને વરાવો। આ વાત ભીમક રાજાએ રાણીવાસમાં કરી। બીજે દિવસે સવારમાં વજ્રાવતી દમયંતીના મહેલે આવે છે। દમયંતીની આવી વિહ્વળ દશા જોઈ વજ્રાવતી અતિ દુઃખી થયા કહેવા લાગ્યા મારે એકને એક દીકરી અને એમાં એ સાજી નહીં। બેટા આવો અતિ તાવ ચડ્યો છે તે કોઈ વૈદ્યને બોલાવું રાજવૈદ્ય બોલાવું અમૂલ્ય ઔષધ મંગાવું। દમયંતી કહે છે માતાજી રાજવૈદ્યની જરૂર નથી કોઈ અમૂલ્ય ઔષધની જરૂર નથી। સાંભળો આ બે ચેની શેની છે હું તો કુંવારી કન્યા સાસરવોણી થાતા સાસરવોણી થાતા રોગ સમૂળો સરર વહી જશે। વજ્રાવતી કે છે બેન આ વાતે તું દુભાઈશ નહીં
કાલજ તારા પિતાએ ત્રણેય ભાઈઓને બોલાવી, સુબાહુને બોલાવી અને સ્વયંવર મંડપ રચાવી અને સ્વયંવર કરીને તને વરાવવાની છે નિર્ણય લીધો છે. દેશો દેશના રાજા મહારાજાઓને કંકોત્રીઓ લખાય છે. આપણા સુદેવ ગૌર દરેક જગ્યાએ કંકોત્રીઓ પહોંચાડવા જવાના છે. દમયંતી કહે છે, માતાજી સુદેવ ગૌર જ્યારે નૈષધપુર જાય ને ત્યારે મારી પાસે થઈને જાય એવી ભલામણ કરજો. કે ભલે નૈષધપુરની કંકોત્રી લઈ અને સુદેવ ગૌર દમયંતીના રાજમહેલે આવે છે. અહીંયા દમયંતીએ નળ રાજા ઉપર એક ખાનગી પત્ર પાઠવ્યો છે. પત્ર લખે છે, નૈષધપુર મહારાજ રૂપ ગુણ ભરપૂર ભરિયા હંસે કર્યા વખાણ, અહી તો દાસી ના દિલ માં ઠરિયા, અભિમક તણી છુબાળ અને દિન દમયંતી હું દારા, વિશેષ વિનંતી એ જ છે થજો મુજ પ્રાણ આધારા, સ્વયંવર મંડપ વિશે ન દેખું મારા ભાણ ને, આ સ્વયંવર મંડપ વિશે અને ન દેખું મારા ભાણ ને, તો વરમાળ ને હું વેરફી તર તજ તજીશ પ્રાણ ને, વરમાળ ને હું વેરફી તર તજ તજીશ પ્રાણ ને. પત્ર લખી બીડી કંકોત્રી ની સાથે સુદેવ ગૌર ને આપ્યો. સુદેવ ગૌર કંકોત્રી અને દમયંતી નો ખાનગી પત્ર લઈ અને કુંદનપુર આવે છે, નૈષધપુર આવે છે. નળ રાજા દરબાર ભરીને બેઠા છે. સુદેવ ગૌરે હાથો હાથ બંને પત્રો આપ્યા. નળ રાજાએ વાંચ્યા. દમયંતી નો પત્ર વાંચતા નળ રાજાને અતિ આનંદ થયો. પ્રધાનજીને કહ્યું, પ્રધાનજી સારા ઘોડેસવારો તૈયાર કરો, રથ તૈયાર કરો, કુંદનપુર જવાનું છે. ભીમક રાજાને ત્યાં દમયંતીના સ્વયંવરમાં સર્વ તૈયારી થઈ. નળ રાજા શણગાર સજીને ડાક ડમાકથી રથમાં બેઠા. હંસ કહેવા લાગ્યો, મહારાજ હવે મને રજા આપો. નળ રાજા કહે છે, ક્યાં? હંસ કે છે, મારે ઘેર જવાની, મારી હજારો હંસણીઓ, મારી વૃદ્ધ માતા મારી રાહ જોતા હશે. મારે જે કઈ કાર્ય કરવાનું હતું એ પૂર્ણ થયું છે. જે કાર્યના માટે આજ મેં પક્ષીનું શરીર ધારણ કર્યું છે, આજ મારો ને તમારો ઋણાર બંધ સંબંધ પૂરો થાય છે. તમને ખ્યાલ નહીં હોય, મને પૂર્વજન્મનો ખ્યાલ છે. હું તમારો ઋણી છું. ઋણ ચૂકવવા માટે મારે પક્ષી બનવું પડ્યું છે. સાંભળો નળ રાજા, પૂર્વે તમે ભીલ રાજા હતા, દમયંતી ભીલ રાણી હતા અને હું ભિક્ષુક બ્રાહ્મણ હતો. તમે જંગલની અંદર ગુફામાં રહેતા, ભિક્ષાર્થે હું નીકળેલો. જંગલમાં તમારી ગુફા પાસે આવતા દિવસ અસ્ત થઈ ગયો. અતિથિ જાણી, બ્રાહ્મણ જાણીને તમે મારો સત્કાર કર્યો, રાત્રિવાસો રોક્યો, પણ ગુફાની અંદર બે જ જણ સુઈ શકે એટલી જગ્યા હતી. બહાર હિંસક પ્રાણીઓનો ભય હતો. ભીલ રાણીને અને મને તમે ગુફામાં સુવાર્યા. તમે બહાર ગુફાના દ્વાર પાસે અગ્નિ પેટાવી અને જાગ્રત રહ્યા. મોડી રાત્રિએ તમે નિંદ્રાવેશ થઈ ગયા. કોઈ હિંસક પ્રાણીઓએ આવીને તમારો
भोग लीधो, सवार पड्यूं, जागृत थया, अमे गुफानी बहार निकल्या, तमारो मृतदेह त्या पड़ेलो। भील राणी तमारुं शब खोळामां लई अने सती थया, अड़हड़ाट चित्ता सळगवा लागी। त्यारे मने विचार आव्यो कि मारा माटे थईने बे आत्मानो भोग देवाय छे, आ प्रायश्चित मने लाग्युं। हे प्रभु, मने आ प्रायश्चितमांथी क्यारे छोड़ावीश? મેં પણ અગ્નિમાં ઝંપલાવ્યું, તમારી સાથોસાથ હું પણ બળીને ભસ્મ થઈ ગયો। તમે નળ રાજા બન્યા, ભીલ રાણી દમયંતી બન્યા, અને હું જે ભિક્ષુક હતો એ આજે મેં હંસનું શરીર ધારણ કર્યું છે। તમારો અને ભીલ રાણીનો પૂર્વે થયેલો વિયોગ અને હું તમારો બનેલો ઋણી, આજ તમારો સંયોગ કરી દીધો, તમારા ઋણમાંથી હું મુક્ત થયો, અને હવે મને હસતા મુખે વિદાય આપો। નળ રાજાએ હંસની વિદાય આપી, હંસ વિદાય થયો। વિદાય થતી વખતે હંસ નળ રાજાને ભલામણ કરવા લાગ્યો। નળ રાજા, એક વાત યાદ રાખજો, કે સ્ત્રી વિશ્વાસ ન કરશો, રાજા સ્ત્રી વિશ્વાસ ન કરશો, જુગઠો રમશો નહીં, રાજાજી જાણા, હયે લખીને રાખો, હયે લખીને રાખો, આ બંને થી નિશ્ચય થાય હાણા। હે નળરાજા, કોઈ દિવસ સ્ત્રીનો વિશ્વાસ ન કરશો, અને કોઈ દિવસ જાણ જાણી પણ જુગાર ન રમશો, આ બે વસ્તુ યાદ રાખજો। ભલામણ કરી અને હંસ આકાશમાં ઉડ્યો, નળની સવારી આગળ ચાલી। નળ રાજા કુંદનપુર આવ્યા, કુંદનપુરના પાદરમાં મોટા મોટા તંબુઓ તણાયા છે, બીજા કઈ તણાતા જાય છે, સફેદ તંબુઓ જળ સમાન લાગે છે, એમાં કુંદનપુર નાવરૂપ દેખાય છે। હજારો દેશ દેશના રાજા મહારાજાઓ આવ્યા છે, ભીમક રાજાના માણસો, દરેકની ખબર સંભાળ રાખે છે, જોઈતી વસ્તુ પૂરી પાડે છે। હજારો હાથીઓ અને લાખો ઘોડા બાંધ્યા છે, ઘાસ ને પાણી ત્રાજવે તોડીને પાય છે। નળરાજાએ આવીને પોતાનો જરિયાની તંબુ ઉભો કર્યો, કુંદનપુરની અંદર આવી અનેરી શોભા થઈ રહી છે। ત્યારે બ્રહ્માના પુત્ર નારદ મુનિ ઇન્દ્રલોકમાં ગયા, ઇન્દ્રે આસન આપ્યું, સ્વાગત કર્યું, બેસાડ્યા, અને ઇન્દ્ર મહારાજાએ નારદ મુનિને પ્રશ્ન કર્યો, બ્રહ્માના પુત્રને ઇન્દ્રરાય પૂછે છે, બ્રહ્માના પુત્રને ઇન્દ્રરાય પૂછે છે, કોઈ ના આવે સ્વર્ગમાં એનું તે કારણ શું છે, કોઈ ના આવે સ્વર્ગમાં એનું તે કારણ। કારણ દિશે કહો વાર્તા સત્ય, કઈ કારણ દિશે કહો વાર્તા સત્ય। ઇન્દ્ર મહારાજ કહે છે, મહારાજ, પડે સાધુ પુરુષ પણ જાય નરકની વાટે, પૃથ્વી ઉપરથી જેટલા જીવાત્માઓ મરણને શરણ થાય છે એમાંથી કોઈ સ્વર્ગમાં આવતું નથી। સાધુ પુરુષો પણ નર્કમાં નર્કની વાટે જાય છે, તો મૃત્યુલોકની અંદર એવું તો શું કારણ જાગ્યું છે કે કોઈ સ્વર્ગમાં આવી શકે નહીં?
आ स्वर्ग सुनू छे, कहो कारण शा माटे। नारद जी कहे छे, इंद्र महाराज कारण एक विदर्भ देश में कुंदनपुर नामे गाम छे, त्याना राजा भीमक राजा एने त्या एक पुत्री एवी पैदा थई छे। ई गोरी ना गुण ना हूँ शू करूं वखाण, गोरी ना गुण ना हूँ शू करूं वखाण, दमयंती ने जोता जाय सर्वना प्राण, दमयंती ने जोता जाय सर्वना प्राण। कैक साधु पुरुष ने मोह बाण वाग्या, कैक साधु पुरुष ने मोह बाण तो वाग्या, मने हरिए बचायो कैक ना ब्रह्मचर्य भाग्या, मने हरिए बचायो कैक ना ब्रह्मचर्य भाग्या। इंद्र महाराज आ दमयंती ना जे दर्शन करे छे ने, ई दमयंती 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 एवी एने रटना थई जाय छे, अने दमयंती दमयंती करता प्राण खोई नाखे छे। कईक साधु पुरुष ने मोहबाण वाग्या, दमयंती ना दर्शन करता कईक साधु पुरुष ना ब्रह्मचर्य खंडित थई गया, मने हरिए बचायो अने कईक ना ब्रह्मचर्य भांग्या, मने तो प्रभुए बचायो छे। आवी दमयंती भाई भीमक सुता नो काल स्वयंवर थाय, हवे आ दमयंती नो काले स्वयंवर छे, पछी आ स्थिति मृत्यु लोकनी बंद थई जशे। समाचार सांभळी अने देवताओने दमयंती ने वरवानी इच्छा जागी, ताला वेली तनमा लागी इंद्र वरुण ने यम। इंद्र महाराज ने इच्छा थई, अग्निदेव यमराज अने वरुण देव ने दमयंती ने वरवानी इच्छा थई। इंद्र महाराज स्वर्ग छोड़ी ने मृत्यु लोक में आया, कुंदनपुर में आवी अने कुंदनपुर नी शोभा निहाळे छे। आगळ थी राजा इंद्र पळायो, संभार तो श्यामाय, दमयंती नु स्मरण करता करता इंद्र महाराज फरे छे। अग्नि उमंगे वरुण संगे वळी आया यमराय, पाछळथी अग्निदेव वरुण देव ने यमराज आया। फरता फरता नळ राजा नो तंबू जोयो, नळ राजा ना दर्शन कर्या। नळ राजा ने जोया ने त्या चारे देव नु अभिमान उतरी गयो, ओ नळ राजा छे आपणो पत्तो न लागे, नळ राजा छे ने त्या सुधी दमयंती आपणने कोई दिवस न वरे। इंद्र कहे छे, यमराज नळ राजा ने यमलोक में खेची लो, आत्मा खेची लो। यमराज कैसे कामांध इंद्र, एम कोई नी आयुष खूट्या सिवाय कोई नो आत्मा खेची लेवाय, अने एम जो बने तो पछी दमयंती ने ज न खेचाऊ, क्या बधी माथाकूट मटी जाए, एवं कोई दिवस बने नहीं। चारे देवता विचारे से शू करवू, केम करिए तो दमयंती वरे। इंद्र कहे छे, मने विश्वास छे नळ राजा महान दानेश्वरी छे, तो आपणे चारे जण ब्राह्मण नो रूप लई अने नळ राजा ना तंबूए जाई, जय ने नळ राजा पासे मांगणी करी, वचन नी नळ राजा वचन आपे, एटले आपणे नळ राजा ने दमयंती पासे मोकलवो चारे ना वखाण करवा माटे। देवताओ चारे ब्राह्मण ना रूप मा नळ राजा ना तंबूए आवे छे। नळ राजा सत्कार करे छे, आसन आपे छे, बेसारे छे, आगमन नु कारण पूछे छे। चारे देवो ब्राह्मण ना रूप मा कहेवा लाग्या, नळ राजा अमने वचन आपो तो वात करी। नळ राजा कहे छे, महाराज मारुं वचन छे, आपने जे जोशे ने ते हुं आपीश, आप जेम कहशो ने एम हूँ करीश। चारे देवो प्रकट थया,
નળ રાજા દેવતાઓના શરણમાં પડ્યા. ધન ઘડી અને ધન ભાગ આજ મારું કે દેવતાઓ મારી પાસે યાચના કરવા આવ્યા. કહો શું સેવા બજાવું? ચારે દેવો કહે છે, નળ રાજા તારે દમયંતીના રાજમહેલે જવાનું અને અમારા ચારે દેવતાઓના સરખા વખાણ કરવાના, પછી જેના ભાગ્યમાં હશે ને એને દમયંતી વરસે. નળ રાજા કહે છે, મહારાજ દમયંતીને મહેલે જવાય શી રીતે? સાત થરી તો ત્યાં ચોકી લાગેલી છે, મને ત્યાં પ્રવેશ કરવા દે. ઇન્દ્ર કહે છે, હું તને ઇન્દ્રજાળનો અંચળો આપું અને જોગીના રૂપમાં તું જા, દમયંતી સિવાય તને બીજું કોઈ જોઈ શકશે નહીં. કે મહારાજ તો જવા તૈયાર છું. ઇન્દ્ર મહારાજે નળ રાજાને ઇન્દ્રજાળનો અંચળો આપ્યો. નળ રાજા અંચળો પહેરી અને દમયંતીના મહેલે આવે છે. અગ્નિદેવ પાછળ દોડ્યા, નળ રાજાને ઉભા રાખ્યા કે મારા થોડા વધારે વખાણ કરજો. કે ભલે. થોડે દૂર ગયા, વરુણદેવ પાછળ ગયા, નળ રાજાને ઉભા રાખીને કે મારા થોડા વધારે વખાણ કરજો. કે બહુ સારું. યમરાજે પણ ભલામણ કરી. નળ રાજા દમયંતીના મહેલે પહોંચે છે. દેવતાઓને વિશ્વાસ નો આવ્યો. દેવતાઓએ એવો એક છુપો દૂત પાછળ મોકલ્યો કે જેને દમયંતી કે નળ રાજા પણ ન જોઈ શકે. ખરેખર નળ રાજાને આજ કોઈ જોઈ શકતું નથી. નળ રાજા દમયંતીના મહેલમાં પ્રવેશ્યા. પહેલા મહેલે, પહેલા માળે, બીજા માળે અવલોકન કરતા જાય, જોતા જાય, શોભા નિહાળતા જાય. ત્રણ ચાર અને ચોથો દાદર ચડ્યા. ત્યાં સરસ મજાની સુગંધ આવવા લાગી. દાસી દમયંતીના કપડાં સંકેલે છે, કોઈ દાસી શણગાર તૈયાર કરે છે. દાસીઓ બેઠી બેઠી વાતો કરે છે કે કેવા શણગાર બેનને પહેરાવશું, કયું કંકણ આગળ પહેરાવશું. પાંચમા મહેલ માળે જ્યાં ચડ્યા, સામે દિવાલની અંદર મોટા જબરા સરસ મજાના કાચ ફિટ કરેલા, કાચની સન્મુખ દમયંતી બેઠા છે. સુગંધીદાર દ્રવ્યો લઈ અને દમયંતીની દાસી માથાના કેશ ગૂંથી રહી છે. નળ રાજા દાદર ચડ્યા, સામે ચંદ્રમા જેવું પ્રતિબિંબ દેખાણું, ચંદ્રમા જેવું તેજ દેખાણું. નળ રાજા વિચારે છે, અત્યારે દિવસે ચંદ્રમા અહીંયા રાજમહેલમાં ક્યાંથી? ચંદ્રમા નહીં પણ આ તો દમયંતીનું સ્વરૂપ હતું. નળ રાજા દાદરમાં ઉભા ઉભા વિચારે છે કે આ તો અદ્ભુત છે, નારી રે દિશે છે, આ તો અદ્ભુત નારી.
નારી ધન્ય રે જનેતા છે તમારી રે દિશે છે આ તો અદ્ભુત નારી નળ રાજા મનમાં વિચારે છે ધન્ય દમયંતી ધન્ય શોભા ધન્ય તમારી જનેતા ધન્ય તારું સ્વરૂપ નળ રાજા વિચારે છે કે થાત હું સ્વામી નાર આ પામી પણ દેવ આવ્યાથી ગયો હારી મને દમયંતી વરત પણ આ દેવતાઓની પાસે હું વચને બંધાણો હારી ગયો છું હરિ મુજને જો અંધાપો હોત તો દુઃખ લાગત નહીં ભારી હે પ્રભુ જો તે મને અંધાપો આપ્યો હોત ને તો સારું હતું વળતો વિચાર આવ્યો નળ રાજાને કે તું દમયંતીના વખાણ કરવા અહીંયા નથી આવ્યો દમયંતીનું સ્વરૂપ નિહાળવા નથી આવ્યો દેવતાઓનું દાસત્વ પણ કરવા આવ્યો છો નળ રાજા દાદરના પગથિયા ચડ્યા સામે પ્રતિબિંબ દેખાણું કાચમાં દમયંતી એકદમ જાગૃત થઈ ગયા ચોંકીને ઉભા થઈને દોડાદોડ રૂમમાં વયા ગયા દાસી પૂછવા લાગી બેન કેમ ભાગ્યા કેમ ચમકી ગયા ત્યારે દમયંતી કહેવા લાગ્યા કે સાંભળ સૈયર મારી સાંભળ સૈયર મારી કંપી ઉઠી મારી કાયા દર્પણમાં દેખાણા દર્પણમાં દેખાણા દાસી સામે કાચમાં મને નળરાયના દર્શન થયા દાસી કહે છે બેન નળરાય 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 એવી તમને ઝંખના થઈ ગઈ છે સાત થરી ચોકી છે અહીંયા નળરાય શી રીતે આવી શકે પણ તમને આ એક જાતની ઝંખના થઈ ગઈ છે દમયંતી કહે છે કેમ તું મને હેવાન માનસ ગાંડી થઈ ગયું છું એમ માનસ જો બહાર અવાજ કર દાસી બહાર જઈને જોવે તો કોઈને જોયું નહીં કારણ નળ રાજાએ ઇન્દ્રજાળનો અંચળો ધારણ કરેલો હતો દાસી જોઈ શકી નહીં કે બેન અહીંયા તો કોઈ છે નહીં અરે અવાજ કર જે છે જવાબ આપશે દાસીએ પૂછ્યું કોણ છો તમે ક્યાંથી આવો છો કોનું કામ છે ત્યારે નળ રાજાએ જવાબ આપ્યો કે હું દેવતાઓનો દૂત છું અને દમયંતી સાથે વાત કરવા આવ્યો છું દાસી કહે છે તમે દેવ હો કે દેવના દૂત હો પણ જોગી રૂપ ધરીને આવ્યા છો જે વાત કરવી હોય તે મારી સાથે કરો દમયંતીએ આડો પડદો કર્યો નળ રાજા કહે છે મારી દરેક જગ્યાએ જવાની ગતિ છે દેવનો દૂત છું દેવદૂત આડે પડદો હોય નહીં પડદો દૂર ખસેડો અને તમારા હિતની હું વાત કરવા આવ્યો છું દમયંતી સામે બેઠા નળ રાજા દમયંતીને કહે છે દમયંતી તમારા હિતની વાત છે સ્વર્ગના દેવતાઓ તમને વરવા માટે આવ્યા છે ઇન્દ્ર વરુણ યમ યજ્ઞિ તમે નળ રાજા ઝંખી રહ્યા છો નળ રાજા તો મૃત્યુલોકનો માનવી છે મૃત્યુલોકના માણસનું આયુષ્ય અલ્પ હોય છે સ્વર્ગના દેવતાઓની આયુષ્ય દોરી ઘણી લાંબી હોય છે માટે સ્વર્ગના દેવોને વરી અને તમારું સૌભાગ્ય અખંડ બનાવો આજ્ઞાના કીડા સાથે પ્રીતિ શા માટે બાંધો છો સૂર્યને છોડીને આજ્ઞાના કીડાને પ્રસન્ન કેમ કરો છો કલ્પ વૃક્ષ છોડીને બાવળીઓ કેમ સેવો છો અમૂલ્ય હીરો તજી અને કાચના ટુકડા શા માટે વરો છો નળ રાજાને છોડી દો અને ચાર દેવોમાંથી તમને જે દેવ પ્રસન્ન આવે એની સાથે લગ્ન કરી લ્યો અને સુખી થાઓ અને કદાચ તમે દેવતાઓને નહીં વરો ને તો દેવતાઓ તમને બળજબરીથી વરસે
દમયંતી કહે છે કેવી રીતે વરસે, હું આપઘાત કરીશ, અગ્નિ પ્રગટાવી અને અગ્નિ સ્નાન કરીશ. નળ રાજા કહે છે અગ્નિ સ્નાન કરશો ને તો અગ્નિદેવ તૈયાર છે, કે તો હું જળાશયમાં પડીશ, તો કે વરુણ દેવ વરવા તૈયાર છે, કે તો હું ગળે ફાંસો ખાઈશ, કે યમલોકમાં જશો તો યમરાજા તૈયાર છે. માટે મારું કહેવું માનું, નળરાજાને છોડી અને સ્વર્ગના દેવતાઓની આશા કરો. દમયંતી કહે છે સાંભળી લ્યો, હંસે કહ્યું તે હયે લખ્યું છે મિથ્યા કદી નહીં થાય. નળ રાજાની હુનાર થઈ ચૂકી, નળ રાજાની નાર થઈ ચૂકી, દેવતા પાછા જાય, દેવતા પાછા જાય. તનમન ધનથી નળ રાજાને વરી ચૂકી છું અને દેવતાઓને કહી દેજો કે પાછા સ્વર્ગમાં ચાલ્યા જાય. પાછળ મોકલેલો દૂત આ બધી વાતચીત સાંભળે છે. નળ રાજા દમયંતી પાસેથી પાછા ફરે છે. નળ રાજાની પહેલા જે છૂપો દૂત મોકલેલો એ આવીને દેવતાઓને સમાચાર આપે છે કે નળ રાજા જેવો આ સૃષ્ટિમાં કોઈ સત્યવાદી નથી. એને ખૂબ એની નિંદા કરી અને તમારા ખૂબ વખાણ કર્યા, પણ છતાંય દમયંતી તમને વરસે નહીં, નક્કી છો નિર્ભાગી, તમે નિર્ભાગી છો. કે નળ રાજાએ તો બોલવામાં કંઈ ખામી નથી રાખી, એણે એનું સત્ય જાળવ્યું, એનો ધર્મ સાચવ્યો, પણ દમયંતી તમને વરસે નહીં, વિલા મોઢે શું વકાસી રહ્યા છો, વિલા મોઢા કરીને શું બેઠા છો કે પાછા વ્યા જાઓ. દેવતાએ વિચાર્યું હવે શું કરવું. અગ્નિદેવ કહે છે તમારા સર્વનો જો વિચાર હોય તો મને એક વિચાર યાદ આવ્યો છે. કે શું? કે આપણે ચારેય જણ નળ રાજાની પાસે એના સ્વરૂપની માંગણી કરીએ, નળ રાજાના સ્વરૂપ લઈને નળ રાજાની લાઈનમાં સ્વયંવરમાં બેસી, પછી પાંચમાંથી ગમે એને વરમાળા આરોપે. નળ રાજા પાછા આવ્યા. દેવતાઓએ કહ્યું, નળ રાજા અમારી એક બીજી આશા પૂર્ણ કરો. કે બોલો. કે સ્વયંવર મંડપની અંદર તમારા સ્વરૂપ લઈને અમને તમારી પંક્તિમાં બેસવા દો. આપણે પાંચેય જણ એક લાઈનમાં બેસી અને જેના ભાગ્યમાં હોય એને દમયંતી વરે. નળ રાજા કહે છે મારા આહુ ભાગ્ય કહેવાય કે મારા સ્વરૂપની દેવતાઓ યાચના કરે. ભલે મહારાજ. બીજે દિવસે દમયંતીનો સ્વયંવર છે. આખી રાત્રિ દરેક રાજા મહારાજાઓ તૈયારીમાં છે. કોઈ હજામત કરાવે છે, કોઈ કાચમાં જોવે છે ગાલ બેસી ગયેલા હોપારીની ફાઈડું ચડાવે છે, કોઈ સોલાય સોલાય કરે છે કે વધારે વાર અસ્ત્ર ઘસાવી કઈ ઉજળા થઈ, બેસી ગયેલા ડાસા ઉજળા થવાના બદલે તો લાલ કોળા જેવા મોઢા થઈ ગયા છે. આખી રાત્રિ દોડધામ કરીને દરેક રાજાઓ તૈયાર થયા. બીજે દિવસે સવારમાં સ્વયંવરનો ટાઈમ થયો. દરેક રાજાઓ તૈયાર થઈ અને સ્વયંવરમાં આવે છે, પોતપોતાના નામ વાંચીને પોતપોતાના સિંહાસને બેસે છે. નળ રાજાને ચારેય દેવતાઓ આવ્યા. ચારેય દેવતાઓએ નળના સ્વરૂપ લીધા છે. વચ્ચે નળ રાજા બેઠા, બંને બાજુ ચાર દેવતાઓ બેઠા. સ્વયંવરનો ટાઈમ થયો ત્યારે હાથમાં વરમાળ લઈ માધવી કેશવી દાસીઓની સાથે આગળ સુદેવ ગોર ચાલે છે. પાછળ દમયંતી, માધવી કેશવી દાસીઓ, એની પાછળ ત્રણેય ભાઈઓ ભીમક રાજા સ્વયંવરમાં આવ્યા. સુદેવ ગોર આગળ ચાલે છે. દરેક રાજા મહારાજાના નામ રાજની માહિતી આપે છે. વાત પૂરી થાય ત્યાં સુધી રાજા ડોક નમાવી રાખે,
કે હમણાં દમયંતી વરમાળા આરોપશે, પણ વાત પૂરી થાય કે તરત જ દમયંતી આગળ ડગલું ભરે. પૂછતા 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 સારા સ્વયંવરમાં ફર્યા. ઘણો સમય વીતી ગયો. ભીમક રાજા કહે છે, બેન સ્વયંવરમાં વારંવાર ફરવાથી બુદ્ધિ ભ્રમિત થઈ જાય, માટે જ્યાં તમારું મન માને એ રાજાને વરમાળા આરોપી દો. મૃત જાય છે. દમયંતી કહે છે, પિતાજી વરમાળા તો નૈષ્ધ પતિ નળને આરોપવાની છે. કે તો સામે બેઠા નળ રાજા કે, પણ હું તો પાંચ નળ દેખું છું. સુદેવ ગોરને કે એમના પિતાના નામ પૂછી જુઓ. સુદેવ ગોરે આવીને ઇન્દ્રરાયને પૂછ્યું કે તમારા પિતાનું નામ, ત્યારે કે વીરસેન. વરુણદેવને પૂછ્યું તો કે વીરસેન. અગ્નિદેવને પૂછ્યું તો કે વીરસેન. નળ રાજાને પૂછ્યું તો કે વીરસેન. પાંચે વીરસેન વીરસેન એવો જવાબ દીધો. સ્વાર્થ કેવી વસ્તુ છે. દેવતાઓને શરમ ન લાગી કે વીરસેન અમારો બાપ કહેવાય એમ. સુદેવ ગોર કહે છે, બેન આ તો બધા વીરસેન વીરસેન કહે છે, પાંચમાંથી એકય બીજું નામ દેતા નથી. દમયંતી કહે છે, ભાઈ તો હવે કેમ ઓળખવા. સુદેવ ગોર કહે છે, બેન ધીરજ રાખજો, હમણાં હું તમને નળ રાજા ઓળખાવીશ. વચ્ચે નળ રાજા બેઠા છે. હંસે કહેલી નિશાની દમયંતીને યાદ આવી. એ નિશાનીએ નળ રાજાને ઓળખ્યા. ઓળખ્યાને જ્યાં હાર આરોપવા જાય, એક બાજુથી અગ્નિદેવે ડોકું ધર્યું, બીજી બાજુથી ઇન્દ્ર મહારાજે ડોકું ધર્યું. દમયંતીએ વરમાળ પાછી ખેંચી લીધી. ઇન્દ્ર મહારાજે વિચાર્યું કે દમયંતી મને વરમાળ આરોપતી, એમાં અગ્નિદેવે આડું ડોકું ધર્યું તો હું એને શ્રાપ દઉં. ત્યારે ઇન્દ્ર મહારાજે અગ્નિદેવને શ્રાપ દીધો. અટવાઈને બોલ્યો સુર સર્વનો રાઈ, અટવાઈને બોલ્યો સુર સર્વનો રાઈ, આયા અગ્નિતણુ મુખ વાનર જેવું થાઈ, આયા અગ્નિતણુ મુખ વાનર જેવું થાઈ. મહારાજે અગ્નિદેવને શ્રાપ દીધો કે તારું મોઢું વાંદરા જેવું થઈ જાય. અગ્નિએ જાણ્યું કે તે આ ક્યાં કાંઈ વળી સારું કામ કર્યું છે. કામ કર્યું તે શક્ર, તારું મોઢું થાજો રીંછ વાનર ને વળતું થાજો વક્ર, તારું મોઢું રીંછ જેવું થઈ જાય. વરુણદેવે વિચાર્યું કે દમયંતી મને જરૂર વરમાળા આરોપત, પણ આ યમરાજ આડા ફર્યા. વરુણે વિચાર્યું, કન્યા શોભાવે સદન, આ યમરાજ નું થઈ જાય મંજાર જેવું વદન, એનું મોઢું મીંદડા જેવું થઈ જાય. તારે જમરાજે જાણ્યું હું કેમ ભૂલું ભાન, આકૃતિ થાજો વરુણ નું મુખ સ્વાન. કોઈ વાંદરા જવાન, કોઈ રીછડા જવાન, કોઈ કૂતરા જવાન, કોઈ મીંદડા જવાન, ચારેય દેવતાઓ પરસ્પર શ્રાપિત થઈ અને બેઠા છે. વચ્ચે નળ રાજા. નારદ મુનિ ફરતા ફરતા દેવલોકમાં જાય છે. દેવાંગનાઓ કહે છે કે તમારા પતિ ક્યાં ગયા છે, કે કાલના ગયા છે, કઈ પત્તો નથી. કે ચાલો તમારે જોવા હોય તો તમે ઓળખી શકશો. દેવાંગના અમારા પતિને મેં ઓળખી શકી. વિમાનમાં બેસાડી નારદ મુનિ આંતરિક્ષથી દેવાંગનાઓને કુંદનપુર લાવે છે. સ્વયંવર મંડપ ઉપર રાખી અને કે જો બેઠા, ચારેય કોઈના કૂતરા જેવા મોઢા, મીંદડા જેવું મોઢું, રીંચ જેવું, વાંદરા જેવું, આ ચારેય બેઠા તમારા પતિ. કે નારદ મુનિ કે તમે આવા નાવા કાયમ ટીખલી જ રહ્યા, આ અમારા પતિ નહીં હોતા હોય કે હમણાં ખબર પડશે. દમયંતીએ નળ રાજાને વરમાળા આરોપી
ચારે દેવતાઓએ પોતપોતાના શ્રાપ પાછા ખેંચ્યા, મૂળ સ્વરૂપમાં આવ્યા. ચારે દેવો તૈયાર થયા. ઇન્દ્ર મહારાજ કહે છે, વરમાળા તો દમયંતી આરોપી દીધી અને હવે આપણે અહીંયા રોકાઈને શું કામ છે? અગ્નિદેવ કહે છે, મૃત્યુલોકનો વિવાહ જોવો છે. નર દમયંતીના લગ્ન થશે અને લગ્ન થયા બાદ આપણે કાંઈ એને ભેટ આપવી જોઈએ અને પછી જઈ ધામધૂમથી નર દમયંતી લગ્ન મંડપમાં બિરાજ્યા. મંગળ ફેરા ફર્યા અને ચારેય દેવતાઓએ નળ રાજાને વરદાન આપ્યા. સભાની વચ્ચે સુરપતિ બોલ્યો, સાંભળ નળ ભૂપાળ રે, તને હું એક આ વરમાળ આપું છું, પુષ્પની માળા, જે લાખો વર્ષ સુધી જેના પુષ્પો કરમાય નહીં. તને અશ્વમંત્રની વિદ્યા આપું છું કે 5-25 નું ટટ્ટું હોય પણ તારા હાથમાં આવે ને તો સત યોજન એટલે હો યોજનની જેની વેગ ગતિ થઈ જાય, આવો અશ્વમંત્ર આપું છું. અખંડ જોડી તારી અવિચલ રહેજો એવું છે મારું વરદાન. ઇન્દ્ર મહારાજે વરદાન આપ્યું, વરુણ દેવે વરદાન આપ્યું, સુકું વન નવ પલ્લવ હજો અડે તમારો કર, સ્મરણ કરો ત્યાં હું સહેજમાં આવું, આવીશ આપો આપ. અગ્નિદેવે નળ રાજાને પ્રસન્ન થઈને વરદાન આપ્યું. અગ્નિ કહે, હું પણ રીજો સાંભળ નહીં હળહળ અગ્નિ બળતો હોય, દાવાનળ સળગતો હોય, એની અંદર તમે પ્રવેશ કરશો ને તો અગ્નિ તમારા શરીરને કાંઈ પણ અસર કરી શકે નહીં. અને સ્મરણ કરતા હું સહેજમાં આવું, મારું સ્મરણ કરશો ને ત્યાં હું આવીને હાજર થઈશ. પછી યમરાજ નળ રાજાને વરદાન આપે છે. જોર કરીને જમરાજા બોલ્યા, સાંભળ નૈષધનાથ, આણ ફરે જ્યાં સુધી તમારી રોગ ન ઘાલે હાથ. જ્યાં સુધી તમારી આણ ફરશે ત્યાં સુધી રોગ અંદર દાખલ નહીં થઈ શકે. અને કથા સુણે નર નાર તમારી એને મારું તેડું નહીં થાય. ચારે દેવતાઓએ નળ રાજાને વરદાન આપ્યા. પછી ચારેય દેવતાઓ મળીને દમયંતીને વરદાન આપે છે. ચારેય મળી ચતુરાને આપ્યો ઉમંગ થી એક વાર રે.
ચારે દેવતાઓએ મળી દમયંતીને વરદાન આપ્યું, ડાબો થાજો દમયંતીનો અમૃત શ્રવ્યો કર, તમારા ડાબા હાથમાંથી હંમેશના માટે અમૃત જર્યા કરશે, અને મૂવું મરદું હોય સજીવન, મરેલા મરદાને તમારા ડાબા હાથનો સ્પર્શ થશે તો સજીવન બની જશે. દેવતાઓએ નળ અને દમયંતીને વરદાન આપ્યા, દેવતાઓએ વિદાય માંગી, દેવતાઓ પોતપોતાના વિમાનમાં વિદાય થયા. દમયંતીને વળાવવા માટે બડી ધામધૂમ થઈ રહી છે. ભીમક રાજાએ ઘટતું સૈન્ય તૈયાર કર્યું, નગદ નાણા જોઈતા જવાહીર તૈયાર કરાવી દમયંતીનો રથ તૈયાર કરાવ્યો, નળરાજાની સાથે રથમાં બેસાડ્યા, ગોર મહારાજને બોલાવી અને રથ ચક્ર સિંચાવ્યું, વિદાયગીરી આપી દમયંતી વિદાય થયા. સગા સંબંધીઓ અતિ આક્રંદ કરવા લાગ્યા. આ વખતે નારદ મુનિ ફરતા ફરતા કળિયુગ પાસે આવ્યા. કળિયુગને કહ્યું કે તમે કેમ ઘેર દમયંતીના સ્વયંવરમાં નથી ગયા ભીમક રાજાને ત્યાં? કળિયુગ કે છે, ના ના, મેં વાત સાંભળી છે પણ હું કઈ ગયો નથી. અરે, ઇન્દ્ર અગ્નિ વરુણ યમ ચારે દેવતાઓ ગયા હતા, એમાંથી કોઈને દમયંતી વરી નહીં, અને દમયંતી તમારી રાહ જોવે છે. કળિયુગ કહેતો તો હું ઝટ જાઉં. હા, જલ્દી જાઓ. કે કળિયુગ તૈયાર થયો અને ચાલી નીકળ્યો. આવો કળિયુગ કરમે સામો દમયંતી વરવાને, ફેરો પાડા પર સ્વાર થઈ અને ચાલ્યો આવે છે. માથે સગડીમાં દિશે અંગાર, મસ્તકે સગડી ધારણ કરેલી છે, અંદર અંગાર સળગી રહ્યો છે. મનુષ્ય મસ્તકનો જેણે હાર પહેર્યો છે, લોઢાના શણગાર સજ્યા છે. આવ્યો કરમા કાતું ધારી, બંને હાથમાં મોટા મોટા કાતા છે. આવો વિકરાળ કળિયુગ રસ્તે ચાલ્યો આવે છે. સામેથી નળ અને દમયંતી સજોડે ચાલ્યા જાય છે. કળિયુગે જોયું કે નારદ મુનિ મને કહેતા કે દમયંતી તારી રાહ જોઈને બેઠી છે, આ તો નળ રાજા દમયંતીને વરીને ચાલ્યો જાય છે લઈને. કળિયુગ ક્રોધાયમાન થયો અને દાંત પીછા, હાથ ખસીને ગર્જના કરી કે નળ કળ બળથી પરણ્યો અને કળિયુગ પાછો છું જશે ઘેર. નળ પરણીને ચાલ્યો જાય છે અને હું પાછો ઘેર જઈશ, આજથી નળ રાજાનો કેળો પકડું. નળની વાસે વાસે કળિયુગ ચાલ્યો જાય છે. નૈષધપુરની હદ આવી કે કળિયુગથી અંદર પગ ન મૂકી શકાણો. કળિયુગ નૈષધપુરની હદ ફરતો ફેરા ફરે છે. નળ રાજા અને દમયંતી આનંદ વિનોદમાં દિવસો ગુજારે છે. નળ કળિયુગને નળના રાજ્યમાં પેસવાનો કે નળના શરીરને ભ્રષ્ટ કરવાનો કોઈ મોકો મળતો નથી. એક દિવસ નળ રાજા સાંજના સમયે હાથ પગ ધોઈ અને પોતાના શયનખંડમાં આવે છે. પગની પાનીમાં તલપુર જગ્યા કોરી રહી ગઈ છે. આચાર વિચારમાં ભૂલ નામનું છિદ્ર જોતા કળિયુગે ત્યાંથી પ્રવેશ કર્યો. કળિયુગનો પ્રવેશ થતા નળ રાજાનું શરીર કંપી ઉઠ્યું, બુદ્ધિ ભ્રમિત થવા લાગી. નળને ભ્રષ્ટ કરીને કળિયુગ ત્યાંથી નીકળ્યો.
અને દ્વાપરની મદદ માગી. દ્વાપરને કહ્યું કે તારે મને મદદ કરવી પડશે. દ્વાપર કહે છે શું મદદ કરવાની છે? કે પુષ્કર જંગલની અંદર તપશ્ચર્યા કરે છે, એ પુષ્કરને નૈષ્યતપુરનું રાજ અપાવવાનું છે અને નળ રાજાને વનમાં મોકલવાનો છે. કે તો ભલે, હું તું જેમ કહીશ એમ કરીશ. કળિયુગ અને દ્વાપર બંને મળીને જંગલમાં આવ્યા. જંગલમાં આવી બ્રાહ્મણનો વેશ લઈ અને પુષ્કર જે પર્વતની ટોચે તપશ્ચર્યા કરતો, પર્વતની તળેટેમાં આવીને પુષ્કર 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 એવા અવાજો કર્યા. પુષ્કર નીચે ઉતર્યો, સામે બે વિપ્રદેવને જોયા. પુષ્કરે પૂછ્યું કે કોણ છો તમે? કળિયુગ કહે છે મેં બ્રાહ્મણ છીએ અને અમે નૈષ્યતપુરના વતની છીએ. સુરસેન અને વીરસેનના ખાસ મિત્ર છીએ. દિવસ ઉગ્યાવેના રે તો સુરસેન અમારે ત્યાં આવ્યા વિના રે, એવો અમારે ગાઢ સંબંધ હતો. એમને બે પુત્રો હતા, નળ અને પુષ્કર. બંને નાના હતા, અમે યાત્રાએ ગયેલા અને ઘણા વર્ષે અમે પાછા આવ્યા. પાછા આવ્યા તો સુરસેન ને વીરસેન તો જંગલની અંદર તપ કરવા આવી ગયા છે. નળ રાજા એકલો ગાદી પચાવી પડ્યો છે. નળ અને પુષ્કર બંનેનો સરખે સરખો નૈષ્યતપુરની ગાદી ઉપર હક છે. અમે પુષ્કરને ખોળીએ છીએ. જો પુષ્કર ક્યાંય અમને મળે તો અમારે એને નૈષ્યતપુર લઈ જવો છે અને એનો હક હિસ્સો અપાવવા છે. તો અમારા મિત્રનો દીકરો છે. પુષ્કર કહે છે હું પોતે જ પુષ્કર, હું પોતે પુષ્કર. એટલા શબ્દો જ્યાં બોલ્યો ત્યાં કળિયુગે ગડગડતી દોટ મૂકીને પુષ્કરને બાથ ભીડી અને પુષ્કરના શરીરમાં પ્રવેશ કર્યો. પુષ્કરની બુદ્ધિ ભ્રમિત થઈ ગઈ. કળિયુગ કહેવા લાગ્યો દ્વાપરને, ભાઈ જો કર્મની કેવી ગતિ છે, એક મગની બે ફાડ. આજ પુષ્કરની દશા જો અને નળ રાજા રાજ પતાવી પડ્યો છે. પુષ્કર કહે છે હવે જો આપણું કહેવું એ માને ને તો હમણાં કર્મ ફરી જાય, એને રાજ મળી જાય અને નળ રાજા જંગલમાં આવ્યો જાય. પુષ્કર કહે છે કહો, આપની સલાહ હું બરાબર માનીશ. કળિયુગ કહે છે જો હું બનું પાસા, મારો ભાઈ બને હીરામાણિકની પોઠી. હીરામાણિકની પોઠી દોરી લે, હાથમાં પાસા લઈ લે અને નળ રાજા પાસે જઈને જુગાર ખેલ. જુગારમાં કરાર કરજે કે જે જીતે એ નૈષ્યતપુરની ગાદી ભોગવે અને હારે તે જંગલમાં જાય. કદાચ તું હાર તો તારે હીરામાણિકની પોઠી મૂકી દેવાની. એક બાજુ હીરામાણિકની પોઠી ને બીજી બાજુ નૈષ્યતપુરનું રાજ. તું હારીશ તો તારું શું જવાનું છે? કળિયુગના સંગથી પુષ્કરની બુદ્ધિ ભ્રમિત થઈ ગઈ. હીરામાણિકની પોઠ અને પાસા લઈને પુષ્કર નૈષ્યતપુર આવ્યો. રાજ્યસભામાં આવીને નળ રાજાને કહ્યું કે મારી સાથે તમે જુગાર ખેલો. નળ રાજા જુગાર એવો શબ્દ સાંભળતા સ્તબ્ધ થઈ ગયા, ચોંકી ઉઠ્યા. પુષ્કર જુગાર અતિ નિષેધ છે, જુગાર ખેલવાનું કારણ શું? જો તારે રાજ જોતું હોય તો આ રાજનો તાજ હું તને સોંપી દઉં, હું તારો પ્રધાન બનીને રહું, કહે તો જંગલમાં આવ્યો જાઉં, પણ જુગાર ન ખેલાય, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. પુષ્કર કહે છે જુગાર ખેલો છો, હા પાડો છો કે હું પાછો વયો જાઉં? ઘણા સમયે આવેલો પુષ્કર એને પ્રસન્ન રાખવા, રોકી રાખવા નળ રાજાએ જુગાર ખેલવાની હા કહી. અને જુગાર ખેલવા બેઠો રાય નાળા. આવી દમયંતી
राजा जुगार खेलवा बैठा, जात जात ना उल्कापात थवा लाग्या। आकाश माथी रुधिर लोई नो वरसाद थवा लाग्यो। नल राजा कैसे पुष्कर, पुष्कर हजी समझ ले, आ राज नो ताज हूं तने सौंपी दऊं, तारो प्रधान बनी जाऊं, कहने तो जंगल मां वियो जाऊं, पण जुगार नी बाजी बंद कर। आवी दौड़ती दमयंती नी दासी, दासी आवे ने कहू महाराज महाराज मारी बा साहब ना कहवारे छे, जुगार खेलछो नहीं, जुगार मां कपट छे। पुष्कर एक नो बे थतो नथी, अने जाल्या पुण्य श्लोके कर्मा पासा બંને બાળકને સાચવી સંભાળી માધવી કેશવીની સાથે કુંદનપુર સીધાવે। મારી જુગારમાં હાર થઈ છે, હું વનમાં જાઉં છું। દાસી આવીને દમયંતીને સમાચાર આપ્યા, દમયંતી દોડા દોડા આવ્યા, સ્વામી આવો ક્રૂર સંદેશો। નળ રાજા કહે છે માં ક્રૂર સંદેશો છે એનો, જુગારમાં હું હાર પામ્યો છું, કરાર પ્રમાણે મારે વનમાં જવાનું છે, તમે બંને બાળકોને લઈ અને કુંદનપુર સીધાઓ। દમયંતી કહે છે સ્વામી સતી પતિ વિના રહી શકે નહીં, સ્વામી જંગલમાં સીધાવે અને હું પિયરમાં માલું એવું કોઈ દિવસ બને, જ્યાં તમે હશો ને ત્યાં હું રહીશ। નળ રાજા કહે છે દેવી જંગલમાં સંકટ વેઠવું પડશે, તમારી આ કોમલ કાયા તમે ટાટ તડકો કોઈ દિવસ જોયા નથી, અસહ્ય દુઃખ પડશે, એના કરતા બંને બાળકોને સાચવીને કુંદનપુર જાઓ। દમયંતી કહે છે હમણાં સુદેવ ગોરને બોલાવું, માધવી કેશવી દાસીઓને બોલાવું અને બંને બાળકોને કુંદનપુર રવાના કરું, હું તો આપની સાથે આવીશ, કાયા જ્યાં હોય સાથોસાથ છાયા હોય, હું તો તમારો પડછાયો કહેવાઉ। બંને બાળકોને બોલાવ્યા, માધવી કેશવી દાસીઓને બોલાવી સુદેવ ગોરને બોલાવ્યા, દમયંતી બંને બાળકોને ગોદમાં લઈ મસ્તક ઉપર હાથ ફેરવી અને બાળકોને શિખામણ આપે છે, જાવો જાવો રે મોસાળ મારા બાળ રે તમારી મામા લેશે સંભાળ રે તમારી, હવે મામા લેશે સંભાળ રે બિકરા દુખ ને સહેજો, અને જે આપે તે ખાઈ લે રહેજો। માતા પિતા ના આ સુખ ના મેળા મન
गम तू बोल से ओछू आणसो नहीं मारा बाल रे ओछू आणसो नहीं मारा बाल बिकरा दुख ने सहेजो माता बिना नू मोसाल सुनू देवी वृक्ष बिना वाड़ी ए अन्य सगा अंतर थी अलगा साचू सुख ते जनेता माड़ी रे साचू सुख ते जनेता माड़ी रे बिकरा दुख ने सहेजो जावो जावो मोसाल मारा बाल तुम्हारी मामा ले से संभाल रे बिकरा दुख ने सहेजो। दमयंती बन्ने बालकों ने गोद में लई मस्तक ऊपर हाथ फेरवी शिखामण आपे से बन्ने बालकों रड़वा लाग्या। माधवी केशवी दासियों रड़वा लगी। दमयंती ने आंख में चौधार आंसू की धारा वही जाए से। नल राजा कहे देवी बन्ने बालकों ने लई अने कुंदनपुर सीधाओ। दमयंती सुदेव गौर ने भलावण करे छे सुदेव वीरा विनवू अने कहजो मारा वज्रावती मात दुखी तमारी दीकरी अने संभाल लेजो मारा तातरे हवे संभाल लेजो मारा तात दिकरा दुख ने सहेजो अने जे आपे ते खाई ने रहेजो। सुदेव गौर ने भलामण करी बन्ने बालको सौंप्या। माधवी केशवी दासियों सौंपी बालको ने दासियों रड़े छे अने पुष्करे शहर में ढंढेरो पीटायो के नल अने दमयंती ने जो कोई रोटलो के ओटलो आपशो के जो कोई जे मानस पाणी पासे एने राजा घाणीए गालीन तेल काढशे। ढंढेरो पीटाणो नल राजाए कहूं देवी चालो विदाय लई नहींतर हवे आ पुष्करना राजमा शहर में आपणने कोई पाणी पासे नहीं। बपोर नो मध्यान समय नल ने दमयंती निकल्या शहर थी थोड़े दूर गया। दमयंती कहसे स्वामीनाथ पानी पीने निकल्या होत ने तो सारू हतुं मने बहुत तरस लागी छे आगळ क्यांय पानी देखाय ने तो मने वात करजो आगळ कूवा आवे वावो आवे पण आ बधुं ज खाली कारण नल राजा ना पगले पगले कलयुग चाले छे जलाशय सुकवतो जाए छे। एम चालता चालता पांच रात्रि वीती गई हवे पानी सरखू मळ्युं नथी त्यां खावानी तो वात छे नी होय। दमयंती लथड़िया खाता खाता नल राजा नी पाछळ चाले छे। आगळ जता एक देवताए सरोवर आव्युं जे कलयुग थी न सूकवी शकाणुं। सरोवरना कांठे जई नल राजा उभा रह्या देवी आमा जलपान करो अने हूँ सरोवर में जाऊँ एकाद बे जो मच्छ हाथ लागे ने तो पकड़ी आऊँ। आजे सात सात दिवसना जेने उपवास थया छे। दमयंती
તળાવના કિનારે ઊભા છે, નળરાજા પાણીમાં પડે છે મચ્છ પકડવા માટે, બોરિંગ થઈને ભય ઉપજાવે, જળના જંતુ નાશે, કળિયુગ સર્પર્થ બની અને પાણીમાં ફરે છે, માછલા દોડમ દોડ કરે છે, એકેય મચ્છ હાથ લાગતું નથી. મહા મહેનતે નળરાજાએ ત્રણ મચ્છ પકડ્યા, ત્રણ માછલા લાવીને દમયંતીના જમણા હાથમાં આપ્યા. દેવી થોડી વાર પકડી રાખો, એકાદ મચ્છ જો હાથ આવે ને તો બે બે મચ્છ બેને ભાગાવે. નળરાજા ફરીને પાણીમાં પડ્યા, થોડી વાર લાગી, દમયંતીનો હાથ દુખવા આવ્યો. દમયંતીએ જમણા હાથમાંથી ડાબા હાથમાં માછલા લીધા. ત્યાં દેવતાઓનું વરદાન હતું, ડાબો થાજો દમયંતીનો, અમૃત શ્રવ્યો કર, મું મળદું થાય સજીવન અડે તમારો કર. ડાબા હાથનો સ્પર્શ થતા માછલા સજીવન થઈને પાણીમાં પડી ગયા. દમયંતી ડખોળવા લાગ્યા પકડવા માટે. નળરાજાની સામુ જોતા જાય અને રડતા જાય. નળરાજા કહે છે, કેમ રડ્યા છે? કે તમે આપેલા મચ્છ પાણીમાં પડી ગયા. નળરાજા કહે છે, પાણીમાં નહીં પેટમાં પડી ગયા. એમ કે અભાગણી, એક તો આ દશા ભોગવે છે અને જૂઠું બોલે છે, તારે એમ છે કે આ ત્રણ મત છે ને તે આમાં હું ધરાઈશ નહીં. દમયંતી કે, સ્વામી મારા માટે આવી મિથ્યા આરોપ શા માટે મૂકો છો? મેં મચ્છ ખાધા નથી. નળરાજા કહે છે, તારી જેવી પેટ ભરીને કુલતા સ્ત્રીનો ત્યાગ કરવો જોઈએ. નળરાજા આગળ ચાલે છે, પાછળ દમયંતી ચાલે છે. નળરાજા અબોલા ચાલ્યા જાય છે, ઉતાવળા ચાલે છે, દમયંતીથી ચાલી શકાતું નથી. દમયંતી કે, સ્વામીનાથ જરા ધીરા ચાલો, મારીથી ચલાતું નથી. નળરાજા કહે છે, કેમ નથી ચલાતું? હવે તો પેટ ભર્યું છે. દમયંતી કહે છે, સ્વામી મારા માથે મિથ્યા આરોપ શા માટે મૂકો છો? મેં મચ્છ ખાધા નથી અને ધીમે ચાલો, મને સાથે રાખો. એ પેટ ભરું જો પ્રીતમ પહેલા તો વિષ્ટા કેરો ભા પહેલા હું જો ભજન કરું ને તો વિષ્ટાનો આહાર કર્યો કહેવાય, માટે મારા માથે હું મિથ્યા કલંક શા માટે ચડાવો છો? ધીમે ચાલો, મને સાથે રાખો. નળ અને દમયંતી આગળ ચાલ્યા જાય છે. કળિયુગે વિચાર્યું કે ભૂખ્યા છે સાત દિવસથી. રસ્તાની અંદર મોટો બગલો થઈને કળિયુગ પડ્યો, ટૂંકા ટૂંકા પગ, ટૂંકી ટૂંકી પાંખો, ઉડી ન શકાય એવું અદોદળું શરીર. આવા બગલાને જોતા નળરાજાએ કહ્યું, દમયંતી સામે બેઠેલો બગલો જો પકડાય ને તો આપણે બંનેનો પેટ પૂરતો આહાર મળી રહે, પણ પકડવો કેમ? નળરાજાએ વિચાર્યું કે મેં પહેરેલી પિતામરી કાઢીને બગલા ઉપર ઢાંકી દઉં, પકડી લઉં. દમયંતી અવળું ફરીને થોડી વાર ઊભી રહેશે. દમયંતી અવળું ફરીને થોડી વાર ઊભા રહ્યો, હું આ પિતામની વતી બગલાને પકડી પાડું. દમયંતી કહે છે, સ્વામીનાથ બગલો પકડતા પિતામરી ન ખોઈ બેસાય. નળ રાજા કહે છે, તને ખબર નથી, માન સરોવર ઉપર રહેવા વાળો મેં હંસ પકડ્યો હતો,
ગરુડ જેવી જેની ગતિ હતી, છતાંય હંસ પકડી લીધો હતો. તો આ બગલો તો બિચારો શું. દમયંતી કહે છે, સ્વામી જ્યારે હંસ પકડ્યો ને ત્યારે તમારા ગ્રહો સવળા હતા, અને અત્યારે ગ્રહો અવળા છે, દુઃખમાં દુઃખ વધશે. નળ રાજા કહે છે, શિખામણી દેવા માટે મેં તને સાથે નથી લીધી, અવળું ફરીને ઉભી રહે. દમયંતી અવળું ફરીને ઉભા રહ્યા, અને નળ રાજાએ બગલો પકડવા માટે તૈયારી કરી. નગ્ન થઈ નળ રાજા ઉભો, પકડી પિતા મારી હાથે, નગ્ન થઈ નળ રાજા ઉભો, પકડી પિતા મારી હાથે, સૂત્રતાર નો સંબંધ રહ્યો નહીં, સૂત્રતાર નો સંબંધ રહ્યો નહીં, આશું કરું જગન્નાથે, આશું કરું જગન્નાથે. નળ રાજા પહેરેલી પિતામરી કાઢીને હાથમાં લીધી, સૂર્યનારાયણ વાદળમાં ઢંકાઈ ગયો. જંગલના ઝાડવાઓ લજ્જિત થઈને ડાળીઓ નીચી નમાવી ગયા. પશુઓને પક્ષીઓ દોડા દોડ કરવા લાગ્યા, અને નળ રાજાએ પિતામરી બગલા ઉપર ફેંકી કે કળિયુગ પિતામરી લઈને આકાશ માર્ગે ઉડી ગયો. સૂત્રતારનો સંબંધ રહ્યો નહીં, શરીર ઉપર એક સૂત્રનો તાંતણો પણ ન રહ્યો. નળ રાજા કહે છે, દમયંતી તમારા કહેવા પ્રમાણે થયું, બગલો પિતામરી લઈને ઉડી ગયો, મારા શરીર ઉપર સૂત્રનો તાંતણો નથી, તમે આ બાજુ ફરશો નહીં. દમયંતી પાછા પગલે નજીક આવ્યા, અને મસ્તક ઉપરથી અમર કાઢી અને છેડો આપ્યો. નળ રાજાએ અડધું અમર પહેર્યું, અડધું દમયંતીએ પહેર્યું. એક વસ્ત્ર પહેરી અને નળ અને દમયંતી જંગલમાં ચાલ્યા જાય છે. દિવસ અસ્ત થયો, સાંજ પડી, એક ઝાડના તળે રાત્રિવાસો રહે છે. નળ રાજા કહે છે, દેવી તમે નિંદ્રાવસ્થા આરામ કરો, હું જાગ્રત છું. દમયંતી કહે છે, પતિ પહેલા શયન કરનાર સતી નર્કની અધિકારી બને છે, આપ પહેલા શયન કરો, નિંદ્રા કરો, આરામ કરો, હું જાગ્રત છું અને હું પછી સુઈશ. નળ રાજા ઝાડ તળે સૂતા બાજુમાં દમયંતી બેઠા છે. અર્ધરાત્રિ વીતી, નળ રાજા જાગ્રત થયા. દેવી હવે તમે આરામ કરો, હું જાગ્રત છું. દમયંતી આડાપડખે થયા, નિંદ્રાવશ થયા. નળ રાજા એકલા બેઠા બેઠા વિચારે છે કે અરે રે, જેને કોઈ દી જમીન ઉપર પગ નથી મૂક્યો એવા દમયંતી આજ કાંટામાં ને કાંકરામાં ચાલે છે. પગ સામું દ્રષ્ટિ કરી શરીરનું અવલોકન કરતા પેટ ઉપર દ્રષ્ટિ પડી, નળ રાજાને વિચાર આવ્યો કે આવી કુલટા સ્ત્રીનો ત્યાગ કરવો પડે, જેણે મને મૂકીને પેટમાં 3 મસ પચાવ્યા છે, પણ ત્યાગ કરવો કે વસ્ત્ર એક જ પહેર્યું છે, હાથ વતી જો વસ્ત્ર ચીરું ને તો અવાજ થાય, દમયંતી જાગૃત થઈ જાય. કળિયુગે વિચાર્યું કે નળ અને દમયંતીને જુદા પડવું છે. કાતર થઈને કળિયુગ પડ્યો, વાલાનો કરવા વિયોગ. કાતર થઈને બાજુમાં પડ્યો, નળ રાજાની નજરે કાતર પડી, હાથ લંબાવીને કાતર હાથમાં લીધી, કાતર વતી અંબર ચીરી નાખ્યું, અવાજ ન થાય એમ. દમયંતીથી વિખૂટો થયો, નળ ઊભો થઈ અને થોડેક દૂર ગયો. વળી એને વિચારાયો, કરે રે દમયંતીનો શું ગુનો, જેણે સ્વર્ગના દેવતાઓને છોડીને મારી સાથે પ્રીતિ બાંધી, આવી અબળાને જંગલમાં એકલી કેમ મુકાય. વળી નળ રાજા પાછા આવ્યા, પાછા આવી અને દમયંતી સામું જોયું, મોઢા સામું દ્રષ્ટિ કરી, ચંદ્રમા જેવું જેનું મુખ. નળ રાજા વિચારે છે કે આવી ચંદ્રવદની આ જંગલમાં સૂતી છે. વળી પેટ ઉપર દ્રષ્ટિ પડતા વિચાર ફર્યો કે આવી નીચ અને કુલટા સ્ત્રીનો ત્યાગ કરવો પડે, આ તો પેટ ભરી છે, મને મૂકીને 3 મચ્છ ખાઈ ગઈ છે, આ પેટમાં પચાવ્યા છે. વળી ચાલી નીકળ્યો, આવે ને જાય, આવે ને જાય, એમ કરતા કરતા સવાર થવા આવ્યું છે.
नल राजा डोट मुकी ने खूब दूर निकली गया। पाछल कलियुगे एना पगला भूसी नाख्या के फरीन पाछो ना आवी सके। सूर्य उदय थई गयो, रस्तो भुलाई गयो। नल राजा चारे बाजू तपास करे से क्या दमयंती क्या से नो खबर न रही, कारण कलियुगे बदा पगला भूसी नाख्या, दिशा भूलवी दीधी। नल राजा एक झाड़नी डाली पकड़ी अने घाटा स्वरे रुदन करवा लाग्या। अरे देवते आशुरे की धू मुकिरे वन मोजार रानी वागयने वरूली थाई गरजना रीछयने विमाशन करे से रुदन करे से के मारा जेवो अत्याचारी कौन, मारा जेवो पापियो कौन। आवी अबला ने मन में एकली मुकी, अरे स्वयंवर में जे हाजर थयेला राजा महाराजाओ लोको जानसे के नल राजाए दमयंती नो त्याग कर्यो त्यारे मारा नाम ऊपर फिटकार वरसावशे। नल राजा रुदन करे से एवामां हे नल हे नय छत्रपति हे नल एवो आवाज संभळाणा। नल राजा ने एम थयुं कि दमयंती मने पुकारे छे। अवाजनी दिशाए जता हळाहळ दावाने सळगी रहेलो, दावाने वच्चे एक नाग बळी रहेलो। नाग बोले छे, हे नल राजा मने बचाओ। नल राजा ने अग्निदेव नु वरदान हतुं के अग्नि में प्रवेश करता तमारा शरीर ने अग्नि कोई असर नहीं करी शके। दावा नल में पड़ी नाग ने उंचकीने बार काढ्यो। पूछू भाई आ दावा नल में तू केम बळस? अजर्क नाग कहवा लाग्यो, नैषधपति मने ऋषियों नो श्राप छे। एक वक्त पर्वत नी टोचे हूँ बैठेलो अने मने एम थयुं मारा मुखनी ज्वाला केटली अधर जाय छे। मैं ज्वाला फेंकी अनायासे सप्त ऋषियोनु विमान त्यां थई निकळ्युं। ऋषियो दाजा अने ऋषियोए मने श्राप दीधो के जा तू दावानळमां बळ्या करजे। मैं आजीजी करी विनंती करी के महाराज मैं जाणीबूझीने ज्वाळा फेंकी नथी, पण अनायासे आप आवी चढ्या, मारा श्रापनो काही अनुग्रह करो, मारी कोई कसूर नथी, मारी भूल नथी। ऋषि मुनिए कह्युं के नैषधपति नळ जारे जंगलमां आवशे ने त्यारे तने दावानळमांथी मुक्त करशे। घणा समयथी हूँ दावानळमां बळतो, आज तमे मने दावानळमांथी मुक्त कर्यो। करकटके वहाल करी दौड़ी अने नळ राजाने बाथ पीड़ी अने मुखनी ज्वाळा लागी। नळ राजाना टूंका टूंका हाथ, पिंगळा डोळा, टूंका टूंका वांकड़िया वाळ, टूंकी गर्दन, काळू ने कदरूपू जनु शरीर बनी गयुं। नळ राजा कहे छे, करकोटक मैं तने बचायो त्यारे ते मने आ बदलो आप्यो, आवुं मारुं कदरूपू शरीर करी नाख्युं? करकोटक कहे छे, महाराज तमारे अत्यारे आवा स्वरूपनी जरूर छे, आ त्रण वस्त्रो हूँ तमने आपुं छुं, त्रणेय वस्त्रो धारण करशो ने एटले मूळ स्वरूपमां आवी जशो। वस्त्र लई अने नळ राजा अयोध्या आवे छे। राजा ऋतुपर्णना राजमां राजा ऋतुपर्ण कचेरी भरीने बैठा छे। नळ राजा त्यां आव्या, आवुं पुतळुं जोईने माणसो हसवा लाग्या। राजा ऋतुपर्ण पूछवा लाग्या, क्यांथी आवो छो ભાગ્યશાળી? કે આવું છું તો નૈષધપુરથી, શું આવું થયું છે? કે નળ રાજા જંગલમાં ગયા અને પુષ્કરના રાજમાં મને ફાવ્યું નહીં, જેથી કરીને હું નોકરી ગોતવા નીકળ્યો છું, શું કામ જાણો છો?
કે ઘોડાની અંદર અશ્વ સેવા કરી શકું છું, હું પોતે અશ્વ મંત્ર જાણું છું. ઋતુપર્ણ કે છે ખોટી વાત, અશ્વ મંત્ર તો એક ઇન્દ્ર મહારાજ અને નળ રાજા બે જ જાણતા, બીજું કોઈ જાણતું નથી. કે આ હું નળ રાજાના રાજ્યમાં જ રહેતો, ઘોડાહારમાં રહેતો, નળ રાજા જ્યારે પૂજામાં બેસતા અને મંત્ર ભણતા ત્યારે મેં સાંભળેલો, મને યાદ રહી ગયો છે. તો તમારે અમારી ઘોડાહારમાં રહેવું છે કે રહી, પણ મારે એક શરત, તમારે જો શરત કબૂલ મંજૂર હોય તો તમારે ત્યાં રહી શકું. કે કયો, શું તમારે શરત? નળ રાજા કે છે, કારજ નીચું કદીને કરીએ ધરીએ ને સેવક નામ. મને કોઈ દિવસ નોકર નહીં કહેવાનો, સેવક નહીં કહેવાનો, મારું નામ બાહુકજી છે, બાહુકજી કહીને બોલાવાનું. અને હું પોતે સ્વયં પાકી છું, હાથે રસોઈ બનાવીને જમું છું, કોઈના હાથની રસોઈ ખાતો નથી. મારી રજા સિવાય કોઈને ઘોડાની અંદર દાખલ થવાનું નહીં. ઋતુપર્ણ રાજા કહે છે, ભલે તમને ત્યાં રહેવા માટે એક ઓરડી આપી અને દરેક સગવડ આપી. રાજા ઋતુપર્ણના રાજની અંદર નળ રાજા ગોઠવાણા. હવે અહીંયા દમયંતી જાગૃત થયા. સવારમાં દમયંતી જાગૃત થયા, નળ રાજાને જોયા નહીં. દમયંતી પોકાર કરવા લાગ્યા, સ્વામી જાઓ ત્યાંથી, જલ્દી આવો, મને આ હિંસક પ્રાણીઓનો ભય લાગે છે. હે નૈષ્ઠપતિ, હે પુષ્કરના વીર, હાંસી શું કામ કરો છો? જ્યાં હોય ત્યાંથી આવો, પણ કોણ આવે? ચારે બાજુ દમયંતી દોડાદોડ કરવા લાગ્યા, જેના પગમાં કાંટા ને કાંકરા ભોંકાય છે, વસ્ત્રો જાળમાં કાંટામાં ભરાય છે, વસ્ત્રો ચીરાઈ ગયા, માથાના કેશ વિખરાઈ ગયા, બેભાન અવસ્થામાં દમયંતી ફરે છે. આજ વૈદર ફીરે વનમાં વલે, જંગલમાં ફરે છે, ફરતા ફરતા મુખ પોળું કરીને પડેલો અજગર, અજગરના મુખમાં દમયંતીનો પગ પડી જાય છે. અજગર ખેંચવા માંડે છે, દમયંતી રાડો પાડે છે, બચાવો બચાવો, સ્વામી બચાવો, કોઈ અબળાને બચાવો. એક દોડાદોડ પારાથી આવે છે, ગુવાડી વતી અજગરને મારી ચીરી અને દમયંતીને બચાવી લે છે. અજગરને ખભે નાખી અને પારાથી કહે છે, ચાલો મારી સાથે. એક વાવ હતી ત્યાં આવે છે, ત્યાં આવી પારાથી અજગરના હાડ માંસ જુદા કરી અને બધું માંસ પારાથી ખાઈ જાય છે દમયંતીને દેખતા. દમયંતી કહે છે, હા આ તો કેવો ઝેરી આદમી, કેવી એની કળા. પારાથી દમયંતી ઉપર મોહિત થાય છે, આ કારમી કળા છે, જો મારી તું થઈ જા પરણીને નારી. દમયંતી કહે છે, એટલે જ ઉભો રહેજે, વિપરીત વપુને અડતા ખરે ખૂટશે દુષ્ટ તુજકાળ, જો નજીક આવીશ ને તો તારું મૃત્યુ આવી પહોંચશે, તું મને કોઈ સાધારણ વ્યક્તિ નો માનીશ. ભીમક સુતા અને નળ રાજાની નારી છું. પારાધી કહે, આહા નળ રાજાની રાણી હોય તો હવે તને છોડવાની જ ન હોય ને. પારાધી દમયંતી તરફ ધસ્યો અને દમયંતીના શ્રાપે કરીને પારાધી બળીને ભસ્મ થઈ ગયો. દમયંતી વિમાસણ કરે છે કે જેણે મને બચાવી એને મારા હાથથી જ એનો કાળ થયો, માટે પાંચ કેસ ની નાખું, હવે હું આપઘાત કરી દઉં. આપઘાત કરવા તૈયાર થાય છે, ત્યાં કળિયુગ બાજુમાં જ એક મહાન તપસ્વીનો વેશ લઈ વાડી નાની એવી રચાવી આશ્રમ બનાવીને બેસી ગયો. કળિયુગ અલખ નિરંજન, અલખ નિરંજન એવા શબ્દો ઉચ્ચારે છે. દમયંતી સાંભળે છે, આશ્રમમાં જાય છે, વિચારે છે કે અહીંયા મારા સ્વામી કદાચ હશે,
યોગીના વેશમાં કળિયુગને જોયો. દમયંતી પૂછવા લાગ્યા કે નૈષધપતિ આ બાજુ આવ્યા છે, જેણે અડધું અમર પહેરેલું છે. કળિયુગ કહે છે, તું તારા સ્વામીની ખોલમાં નીકળી જાઉં, પણ હું બધું જાણું છું. હવે થોડી વાર ઉભી રહે, હું તને સમાચાર આપું. થોડી વાર આંખો બંધ કરી, ડોળ કરી અને કળિયુગે કહ્યું કે તારા સ્વામીની પ્રીતિ તારા ઉપરથી ઘટી ગઈ છે, એણે બીજા લગ્ન કરી વાળ્યા છે અને આનંદથી રહે છે. તું એને ખોલસ, પણ તારા ઉપર બિલકુલ એને પ્રીતિ નથી, એ તો મોજ મજા કરે છે. દમયંતી કહે છે, પાર વિનાની પરણે પ્રેમદા, એમાં હું તો રાજી, પણ સ્વામી શરીર છે સુખમાં જાણ્યું એટલે બધી સુધરી ગઈ બાજી. મારા સ્વામી ક્ષેમ કુશળ તો છે ને, ભલે ને બીજા લગ્ન કર્યા હોય. દમયંતી એક ઝાડ તળે બેસે છે. સાંજ પડી જાય છે. સવાર જ્યાં પડ્યું ત્યાં તો કળિયુગે વાડી અદ્રશ્ય કરી દીધી, વાડી ઉજળ બની ગઈ. દમયંતીએ વિચાર્યું, મારા પગલા થવાથી આ બિચારા સાધુની વાડી પણ ઉજળ થઈ ગઈ. થોડે દૂર વણજારાઓ ઘણા પોઠિયા લઈને નીકળ્યા. દમયંતીએ જોયા કે કદાચ આ ટોળામાં મારા સ્વામી હોય. દોડાદોડ જઈને વણજારાને પૂછવા લાગી કે મારા સ્વામીને તમે જોયા, જેમણે શરીર ઉપર અડધું અમર પહેરેલું છે અને નૈષધપતિ નળ રાજા એવું એમનું નામ છે. વણજારાઓ મશ્કરી કરવા લાગ્યા, ઠઠ્ઠા મશ્કરી. દમયંતી પાછળ પાછળ ચાલે છે, વણજારાએ પડાવ કર્યો. થોડે દૂર દમયંતી બેઠા, રાત્રિના સમયે સુબાહુના રાજ્યમાંથી હાથીઓ છોડ્યા છે જળક્રીડા કરવા માટે. માવતો હાથીને લઈને આવે છે, 100-125 હાથીનું ટોળું. હાથીને આવતા જોઈ અને કળિયુગે વિચાર્યું કે હજી દમયંતીને માર ખવડાવું. સિંહનું રૂપ લઈ અને સામો દોડ્યો. હાથીઓ નાશમ નાશ કરવા લાગ્યા અને વણજારાના ઘણા બળદિયા પોઠિયા છોકરા બૈરાનો કચર ઘાણ કાઢી નાખ્યો. સવાર પડ્યું, વણજારાઓ કલ્પાંત કરવા લાગ્યા કે આ બધું શું બન્યું, આ કોણે બધાને મારી નાખ્યા. ત્યાં કળિયુગ બ્રાહ્મણના વેશે આવીને હાજર થઈ ગયો કે એણે મારી નાખ્યા, એણે કે એણે કોણે, કે કાલ તમને મળી હતી ને, કે એ તો સ્વરૂપાળી બાઈએ કહી કે હા એ જ છે રૂપાળી કર્મે કાળી, એ રૂપાળી જ છે પણ એના કામ તો બધા આવાના છે. રૂપાળી કર્મે કાળી વનમાં વામા ફરે છે, દિવસે રહે છે હળી મળીને, રાતે ભક્ષ કરે છે. દિવસે તમારી સાથે સારી રીતે વાતો ચીતો કરે ને રાતે ભક્ષણ કરી જાય, એને મારી નાખ્યા છે. અને જો સામે ઝાડ નીચે બેઠી વણજારા કોઈને ઠાર મારી નાખી, ના ઠાર ન મારી નાખશો નહીં તમને વધારે હેરાન પરેશાન કરશે, એને થોડીક મારજો. વણજારાઓ દોડ્યા, ઢીકા પાટું ગડદા કોણી મારે મુકમ માર. દમયંતીને અસહ્ય માર માર્યો. દમયંતી બેભાન થઈ અને દોડવા લાગ્યા. રાજા સુબાહુના રાજ્યમાં શહેરમાં આવ્યા, જ્યાં એના માસીના દીકરાનું રાજ્ય હતું. દમયંતીના માસી ભાનુમતી રાજમહેલની અટારીએ બેઠા છે. ઊભી બજારે દમયંતી દોડ્યા આવે છે. અમંગળ જેનો વેશ થઈ ગયો છે, શરીરમાંથી લોહીની ધારા વહી જાય છે, માથાના કેશ વિખરાઈ ગયેલા, વસ્ત્રો ફાટી ગયેલા, પણ ભાનુમતીએ વિચાર્યું કોઈ બાય પ્રભાવશાળી છે, કારણ તારો કે તેજ મેં ચંદ્ર છૂપે નહીં, સૂર્ય છૂપે નહીં, બાદલ છાયા, રીડ પડી રજપૂત છૂપે નહીં, દાતાને છૂપે ઘેર મંગન આયા, ચંચલ નારિકા નૈન છૂપે નહીં, પ્રીત છૂપે નહીં, પીઠ બતાયા, કવિ ગંગ કહે સુન શાહ અકબર, કર્મ છૂપે નહીં ભભૂત લગાયા. ગમે એવા વેશમાં હોય ને પણ એનું લલાટ કહી દે કે કોઈ પ્રભાવશાળી છે. ભાનુમતીએ દાસીને મોકલી, જા પેલી બાય આવે ને બોલાયા, મેળી ઉપર લઈ ગયા. પૂછ્યું, બહેન કોણ છો તમે? કે હું દમયંતીની દાસી છું. આવા વિશે કેમ ફરો છો? કે નળ અને દમયંતી જંગલમાં ગયા, પુષ્કરના રાજમાં ફાયું નહીં, નોકરી ગોતવા માટે તપાસમાં નીકળી છું. ભાનુમતી કહે છે, તમારા જેવડી તમારી જેવી એક મારી દીકરી છે ઇન્દુમતી, એની સાથે રહેશો? દમયંતી કહે છે, હા, પણ
મારું નામ છે સતી, મને કોઈ દિવસ દાસી કહીને બોલાવવાની નહીં, અને પહેરવા માટે મારે સફેદ વસ્ત્રો જોશે. સ્વયં પાકી છું, જાતે રસોઈ બનાવીને જમું છું. આવી સગવડ જો મને આપો તો હું રહીશ. ભાનુમતી કે દરેક સગવડ મળશે. દમયંતી એના માસીના ઘેર રોકાયા. દમયંતી ઇન્દુમતી સાથે રહે છે. એક દિવસ ઇન્દુમતી સ્નાન કરવા બેસે છે અને દરેક શણગાર દમયંતીને સોંપે છે. પોતાનો હાર ટોટલે લટકાવે છે. કલયુગ હાર ગળી જાય છે. ઇન્દુમતી સ્નાન કરી અને બહાર નીકળ્યા બાથરૂમમાંથી. કહ્યું, લાવો સતી મારા શણગાર. દરેક શણગાર આપ્યા પણ હાર નહોતો. મારો હાર કે હાર તમે મને ક્યાં આપ્યો છે અને હાર ક્યાં છે મને ખબર નથી. ઇન્દુમતી દમયંતીને ધમકાવા લાગ્યા કે નામ ધરાવ સતી ના ચોરીના કામ કરસ, હાર આપી દે. ઇન્દુમતી અને ભાનુમતી સતીને ઠપકો આપે છે. ભાનુમતી કહે છે, બેન મશ્કરી કર્યો તો આપી દે હાર, એના સસરા પક્ષનો છે, અમારા ઘરનો નથી. એવા કદાચ 100 હાર ઘડાવી દઈએ તો પૂરું ન પડે, માટે હાર આપી દે. ઇન્દુમતી કહે છે, હાર આપી દે ને નહીતર જોયું છે આ 14મો રત્ન પેટ ભરી. દમયંતી કહે છે, તમારા ઘરનું અનાજ મારા મુખમાં છે, તમારા રોટલા ખાઉં છું એટલે આ શબ્દો સહન કરું છું, અને નહીતર આજ પળે હું ચાલી જાઉં કે ચાલ્યું જાઉં ચાલી જા, પણ હાર આપીને જા. દમયંતી કે છે, મારી આંતળી કકળે છે અને મેં તમારો હાર લીધો નથી, અને તમારા હારનો લેનાર ફાટી પડશે. ત્યાં તો તડાક તોડલો તૂટ્યો, મોટો અવાજ થયો ને તોડલો તૂટ્યો, અંદરથી અગણિત હાર પડ્યા. સતી કહેવા લાગ્યા, લઈ લે તારો હાર ઓળખીને. ઇન્દુમતી કહે છે, આ તો સતીનો કોપ થયો. ભાનુમતી ઇન્દુમતી સતીના પગમાં પડ્યા, માફી માંગવા લાગ્યા. આ બાજુ માધવી કેશવી દાસીઓને બંને બાળકોને લઈ અને સુદેવ ગૌર કુંદનપુર આવ્યા. વજ્રાવતીને વાત કરી. વજ્રાવતી અતિ દુઃખી થયા અને કહ્યું કે મારી દીકરીની ગમે ત્યાંથી ભાળ લઈ આવો, તમારા સિવાય કોઈ પત્તો મેળવશે નહીં. વળી સુદેવ ગૌર ખભે લાકડે લઈ તુંબડું ટીંગાડી અને ચાલી નીકળ્યો. તપાસ કરતા કરતા સુબાહુના રાજ્યમાં આવે છે. અહીંયા સુબાહુ વિશ્વયાગ કરવા માટે બેઠો છે. માણસો એકત્ર થયા છે, હજારક સ્ત્રીઓનું ટોળું બેઠું છે, એક બાજુ પુરુષ વર્ગ બેઠો છે. આ સુદેવ ગૌર ભૈરાના ટોળામાં પડ્યો, એકનું મોઢું જોતો જાય, ઓળખતો જાય. એમ કરતા કરતા ભાનુમતી ઇન્દુમતી અને દમયંતી બેઠા છે. સામે આવ્યો. દમયંતી અને સુદેવની એક નજર થઈ, સુદેવ ઓળખી ગયો. સતીની સાથે વાતોચીતો કરવા લાગ્યો. ભાનુમતી કહે છે, નામ ધરાવે છે સતી અને કેવી ટેલવા બ્રાહ્મણો સાથે બ્રાહ્મણની સાથે વાતો કરે છે. સુદેવ કહે છે, હું ટેલવો નથી, હું તો ભીમક રાજાનો ગોર છું અને આ ભીમક રાજાની પુત્રી દમયંતી છે. દમયંતી એવા જ આ શબ્દો સાંભળ્યા ત્યાં તો ભાનુમતી ને ઇન્દુમતી ડઘાઈ ગયા. મનમાં વિમાસણ કરવા લાગ્યા. દમયંતીને કહેવા લાગ્યા, બેન અત્યાર સુધી અહીંયા રહીને તે કંઈ ઓળખાણ ન આપી, અમે તને દુઃખ દીધું, અમે તારી પાસે દાસીનું કામ કરાવ્યું. વાત પ્રસરી યજ્ઞ યજ્ઞના ઠેકાણે રહ્યો અને સુબાહુ આવી દમયંતીના પગમાં પડ્યો, બેન આટલા દિવસો અહીંયા રહ્યા અને તમે અમને ઓળખાણ ન આપી, અમારા કપાળે મેષનો ચાંદલો ચોટ્યો. દમયંતી કહે છે, કોઈ કલ્પાંત કરશો નહીં, સુખી થઈ છું સગળી વાતે કોઈ ન કરશો કલેશ. સુખી થઈ છું સગળી વાતે કોઈ ન કરશો કલેશ, મન ગમતો મેં વૈભવ માણ્યો દુખ ન પામી લેશ, દુખ
ज्ञान पामी ले। दमयंती कैसे मने काई तकलीफ नहीं थी, तमे कोई दुखी थशो नहीं, कल्पांत करशो नहीं, मारी मर्जी प्रमाणे हूँ यहाँ रही छू। सुदेव गौर कैसे बहन, मात पिता राह जोए से, बालको राह जोए से। सुबह हुए दमयंती ने कुंदनपुर पहुंचाड़वा माटे तैयारी करी, रथ जोड़ायो, 50 घोड़ेस्वारों आगल कर्या, बहन रथ में बैसो। दमयंती कहे ज्यां सुधी मारा स्वामी जंगल में फरता होय ने हूँ रथ में बैसू, हूँ कोई दिवस बने हूँ तो पगे चाली ने जवानी। दमयंती सुदेव गौर ने साथे 50 घोड़ेस्वारों ने साथे चालता चालता कुंदनपुर आवे छे। कुंदनपुर आया पछी भीमक राजा कहसे सुदेव गौर ने कि हवे नलरायनो क्या पत्तो मेळी आओ। दमयंती कहसे पिताजी नलरायनो पत्तो एम नहीं मळे, अने नलरायनी तपास करवा माटे दीकरी ने आज्ञा मळवी जोई। भीमक राजा कहसे दीकरा जेम तारी इच्छा होय एम नलराजानी तपास कराय। त्यारे दमयंती ए कह्युं सुदेव गौर ने कि हूँ तमने एक घाव लखी दऊं, घाव लई अने तमारे ज्यां राज्यसभा होय, ज्यां माणसो एकत्र थया होय त्यां संभळावानो, अने ज्यांथी तमने एनो जवाब मळे कि माणसने ओळखीने पाछों आववानो। दमयंती सुदेव गौर ने घाव लखी दे छे। सुभाग्य वस्तु सापड़ी परित्याग की दो ए हनो अधिकार मानू ये हुनर ने तपास करो नहीं ते हनो कई रंग हाथे रत्न जड़ियू जतन की दू नहीं जरी वस्तु विसारी वोरी ने ये तू के जे जैवदी अबला ने माथे आल चढ़ियू नेट चुकी नहीं कदी अबला ने माथे आल चढ़ियू नेट चुकी नहीं कदी वस्तु विसारी वोरी ने सुदेवे वाणी वदी। गाव लई सुदेव गौर दरेक राज्य में फरे से, संभळावे से, फरता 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 राजा ऋतुपर्णना राज्य में आवे से, राज्य कचेरी में घाव बोले से। ऋतुपर्णे कहूं कि अपनी घोड़ार में बाहुक जी रहे ने यानो जवाब आपसे माटे त्याने लई जाओ। सुदेव गौर घोड़ार में आवे से, कहूं कि दरवाजा बार उभरे जे नहीं तेरे बाहुक अमारे बहु जुदा मगज नो छे। घोड़ार ना दरवाजा बार उभा रहीने सुदेव गौरे घाव ललकायो। नल राजाए सांभळ्यो, सांभळी अने सड़ाका मारतो खोखारा खारतो बाहुकजी बाहर निकळ्यो अने जवाब दीधो, अला बोल बामणू बामणा तू मुख शाने बड़बड़े आ तो पोत पोताना कर्म थी वस्तु ते जंगल रड़वड़े वली रत्न जानी जतन की धुन मान आपू नूर ने खटमास सूड़े सेवियो जई आकड़ा ना तूर ने सेवक थयो छू और नारो अने कारण विना कोई ना तजे करू पति करता पेट वालू पूछी ने मायर थजे करू एने पति करता पेट वालू पूछी ने मायर थजे। सुदेव गौरे घाव लखी लीधो, लखी कागल बीड़ी खींचामा नाखी अने त्यांथी विदाय थियो। कुंदनपुर आवी दमयंती ने समाचार आप्या, कोई जग्याई थी नहीं पण राजा ऋतुपर्णना राज्यमांथी घोड़ाहारमांथी एक कालो ने कदरूपो एवो कोई माणस निकळ्यो, एणे आ घावनो जवाब आप्यो छे। दमयंती समझी गया कि कोई पण कारणसर नल राजानुं स्वरूप बदलायुं होय, बाकी जवाब बीजो कोई आपी शके नहीं। दमयंती कहे सुदेव हवे हूँ तमने एक खोटी बनावटी कंकोत्री लखी दऊं,
કંકોત્રી લઈને તમે અયોધ્યા જાઓ, રાજા ઋતુપર્ણના હાથમાં આપજો, સાથે એક ઋતુપર્ણ ઉપર ખાનગી પત્ર પાઠવો કે નળ અને દમયંતી જંગલમાં ગયા છે, જંગલની અંદર દમયંતીને એકલી મૂકી અને નળ રાજા જુદા પડી ગયા છે, દમયંતી ઘેર આવ્યા છે, નળ રાજાનો પત્તો નથી અને હવે દમયંતીનો ફરીને સ્વયંવર કરવાનો છે, તો આ સ્વયંવરની અંદર દમયંતી તમને વરમાળા આરોપવાની છે, તો સમયસર વેલાસર આવજો, કંકોત્રી લખીને આપી, એક જ દિવસ બાકી હોય એમ આ કંકોત્રી પહોંચાડવાની, કારણ કે જો નળ રાજા હશે ને તો એની પાસે અશ્વ મંત્ર છે, એક દિવસમાં નળ રાજા સિવાય અયોધ્યાથી કોઈ અહીં પહોંચી શકે નહીં. સુદેવ ગૌર કંકોત્રી લઈ અને પાછો અયોધ્યા આવે છે. કંકોત્રી અને દમયંતીનો પત્ર રાજા ઋતુપર્ણને આપે છે. રાજા ઋતુપર્ણ પત્ર વાંચે છે, પ્રધાનજીને પૂછે છે ક્યારનો સ્વયંવર છે, કાલે. ત્યાં તો પોતાને બટકા ભરવા માંડ્યો, દાંત પીસવા માંડ્યા, અરે બામણા બામણા તે તો ઊંધું માર્યું, કે કેમ મહારાજ હું કંકોત્રી દેવા આવ્યો છું ને ઊંધું માર્યું, કે આ અગત્યની કંકોત્રી પહેલા પહોંચાડવાની હતી, કે મને તો પાંચ કંકોત્રીઓ આપી હતી, આપતો આપતો અહીં આવ્યો છું, છેલ્લે તમારો વારો આવ્યો, કે પણ પહેલા અહીં આવવાનું હતું, કે મને શું એ ખબર, કે કોઈ કંકોત્રીની સાથે દમયંતીનો પત્ર હતો, કે ના બીજે ક્યાંય નહોતો, કે તો તારે વાંચવું તો જોઈને, આ સવારમાં સ્વયંવર મંડપનું મુહૂર્ત છે, ક્યાં જન્મનું તે વેર વાળ્યું, એ કે છે ભાઈ મને તો કંકોત્રી આપી દે, હું બધાને આપતો આપતો અહીં આવ્યો છું, હવે તમને કંકોત્રી પહોંચાડી દીધી, હું છૂટો થઈ ગયો. પ્રધાનજી કહે છે મહારાજ અકળાશો નહીં, આપણી ઘોડાહારમાં બાહુકજી છે, અશ્વ મંત્ર જાણે છે, બોલાવો ને એમને. રાજા ઋતુપર્ણ કહે છે હા એ બરાબર, લે. બાહુકજીને બોલાવ્યા, નળ રાજા આવીને હાજર થયા. રાજા ઋતુપર્ણે વાત કરી કે દમયંતીનો ફરીને સ્વયંવર છે, દમયંતી મને વરવાની છે, જુઓ એનો ખાનગી પત્ર છે, આપણે કુંદનપુર જવાનું છે તો રથ તૈયાર કરો. બાહુકજી કહે છે મોઢું ધોયાવે એક વખત, દમયંતી તને વરવાની છે, કે હા, અરીસામાં જોઈજો બરાબર, કે પણ વરે કે ન વરે તમારે એનું શું જોવાનું જાણવાનું છે, તમારે તો રથ લઈને આવવાનું છે, કે રથ લઈને આવવું એક શરતે, કે શું, કે કુંદનપુરના પાદર જાય એટલે રથના ઘોડાની લગામ ઉતારે પકડી લેવાની, અને ભીમક રાજા જે બેઠક આપે એમાં તારી સાથોસાથ હું બેસી છું, ક્યાંય નીચો નહીં બેસું, આ તારે શરત કબૂલ મંજૂર છે, ગરજવાનને અક્કલ ન હોય, વિશાંત બની ગયેલો કામાંત રાજા ઋતુપર્ણ કે હા ભલે એમ. બાહુકજીએ રથ તૈયાર કર્યો, રાજા ઋતુપર્ણ તૈયાર થયો, રાણીઓ પૂછવા લાગ્યા આમ ઓચિંતા ક્યાં, કે હવે જાઉં છું પરણવા, જો ને તમારા માથે શોક લાવું છું. બાહુકજીએ રથ તૈયાર કર્યો, ઋતુપર્ણ રાજા રથમાં બેઠા, હવે આ રથનું વર્ણન કેવું, દુબળા લૂલા લંગડા બૂચા એવા ઘોડા જોડ્યા, કે જે ઊભા થાય ને પડે. રાજા ઋતુપર્ણે લગ્નની તૈયારી કરી, અયોધ્યાના નર નારીઓ ટોળે મળ્યા, જાય જોવારે જાન અવધ નર નારી, કરે બાહુકજી તૈયારી રે, જાય જોવારે જાન અવધ નર નારી, જાય જોવારે જાન અવધ નર નારી. અયોધ્યાની પ્રજા રાજા ઋતુપર્ણની જાન જોવે છે, અને બાહુકજીએ રથ તૈયાર કર્યો, અયોધ્યાથી રથ ચલાવ્યો, જેની પાસે અશ્વ મંત્ર હતો, સો યોજનની ઝડપે ઘોડા ચાલવા લાગ્યા. રસ્તામાં રાજા ઋતુપર્ણની પામરી કોઈ ઝાડ સાથે ભરાઈ ગઈ, ઊભો રાખો રથ ઊભો રાખો એમ કહેતા તો રથ પચી પચા ગાઉં નીકળી ગયો. શું છે કે પામરી પડી ગઈ,
પાછો વાળો રાત કે એવા ગાભા લેવા હું નવરો નથી. આવા મહોતામાં તારો જીવ છે, તને દમયંતી શું મરવાની છે? ઋતુ પર્ણ કહે છે, તમે એક અશ્વ મંત્ર જાણો છો એમાં એટલું બધું અભિમાન. તમારી પાસે દૈવી મંત્ર છે એવો મારી પાસે પણ છે, કે હું ગણતરી મંત્ર જાણું છું. બાહુકજી કહે છે, તમે મને ગણતરી મંત્ર જો સમજાવો, સંભળાવો, શીખવાડો તો હું તમને અશ્વ મંત્ર શીખવાડું. રાજા ઋતુપર્ણે અને બાહુકજીએ મંત્રની આપલે કરી. એક દેવી મંત્ર હતો અને બીજો દેવી મંત્ર આવતા કળિયુગ બળવા લાગ્યો. નળ રાજાના શરીરમાંથી નીકળીને ભાગ્યો. બાહુકજીનું શરીર કંપી ઉઠ્યું. કળિયુગને જતો જોઈને ગડગડતી પાછળ દોટ મૂકી અને કળિયુગની ચોટલી પકડી. કોણ છો? કે મહારાજ, હું કળિયુગ છું. આ બધું જ કરનાર હું છું. નળ રાજા કહે છે, તને તો જાનથી મારી નાખવો જોઈએ. કે મહારાજ, મારી નાખો તો મારી નાખો, પણ મારી એક વિનંતી સાંભળો. કે શું? આ બધા દુર્ગુણો મારામાં છે અને દુર્ગુણોનો કોઈ પાર આવે એવું નથી. લુચાય, લફંગાય, કપટાય, દુરાચારી, અત્યાચારી, પાપાચારી, આ બધું મારા થકી જ થાય છે. કે તો તને જાન જીવતો જ ન રહેવા દેવાય. પણ મારામાં એક ગુણ છે. નળ રાજા કહે છે, કે તારામાં શું ગુણ છે? કળિયુગ કહે છે, સતયુગ, દ્વાપર યુગ ને ત્રેતા યુગમાં હજારો વર્ષ તપશ્ચર્યા કરતા છતાં પ્રભુ પ્રસન્ન થતા નહીં, અને અત્યારે મારા સમયમાં 6 મહિના જો કોઈ એક તન મન ધનથી ભજન કરે તો પ્રભુના દર્શન થાય છે. બીજા નંબરમાં સતયુગ, દ્વાપર યુગ, ત્રેતા યુગમાં જે દાન કરતા 1000 સોના મોરો આપે ત્યારે 1 લખાતી, અને અત્યારે 1 ગણું દાન અને શસ્ત્ર ગણું પુણ્ય લખાય છે. આગળ માનસિક પાપ થતું, માનસિક પુણ્ય થતું નહીં. ત્યારે કલયુગનું પ્રમાણ છે, કલયુગની અંદર માનસિક પુણ્ય થાય છે, જ્યારે માનસિક પાપ થતું નથી. નળ રાજા કહે છે, તો તારામાં તો મહાન ગુણ કહેવાય, તને જીવતો છોડી મૂકું છું, પણ જો તારે આ બેડાના ઝાડની અંદર વાસ કરવાનો, બેડાના ઝાડનો જે ઉપયોગ કરે એને ત્યાં તારે જવાનું. સુવર્ણમાં તારો વાસ, મદિરા પાન થતું હોય ત્યાં તારો વાસ, માંસાહાર થતો હોય ત્યાં તારો વાસ, આવી જગ્યાએ તારે રહેવાનું. કળિયુગને કેદ કરી પકડ્યો. કળીને કર્યો કેદ મારે, થરકીને ઉભો છે પુષ્કર રાય. કળી કર્યો કેદ મારે, થરકી ઉભો પુષ્કર રાય. આસુ નિપનું રે, અરે સુઆ નિપનું રે, કંપી ઉઠી મારી ગાય. સુનિપનું રે, કંપી ઉઠી છે મારી ગાય. કલયુગે સર્વ જગ્યાએથી પોતાનું વર્ચસ્વ પાછું ખેંચ્યું. પુષ્કરની બુદ્ધિ નિર્મળ બની ગઈ. પુષ્કર વિચારવા લાગ્યો, અરે રે, મને આ રાજાસન ઉપર બેસાડ્યો કોણે? મારા મોટા ભાઈ ક્યાં હશે? મારી માતા સમાન મારા ભાભી દમયંતી ક્યાં હશે? શું સ્થિતિ હશે? અહીંયા પુષ્કર વિમાસણ કરે છે અને ઋતુપર્ણનો રથ અયોધ્યાથી કુંદનપુર આવે છે. રાજા ઋતુપર્ણને ભીમક રાજા ઉતારો આપે છે. ભીમક રાજા કચેરી ભરી અને રાજા ઋતુપર્ણને બોલાવે છે. રાજા ઋતુપર્ણની સાથે બાહુકજી આવે છે. અડધું આસન દબીને બાહુકજી બેઠે છે. બાહુકજીનું રૂપ જોઈને માણસો વિચારવા લાગ્યા કે ભલી દોસ્તી બંધાણી છે. આ કામદેવના અવતાર જેવા ભાઈબંધ તમને મળ્યા ક્યાંથી? પણ થાય શું, શરત કરી લીધી. બાહુકજી બેઠા બેઠા રાજા ઋતુપર્ણને કહે છે, પરણી લઈને જટલે હવે કેટલીક વાર છે કે ભાઈ સાહેબ સાના માના બેસો. ને કે સાના માના કેમ બેસે? કંકોત્રી લખી છે ને આવ્યા છીએ, કઈ શું આમ થયા છીએ? દમયંતીએ કહ્યું, દાસીને જા, રાજા ઋતુપર્ણની સાથે જે બાહુકજી છે ને અહીંયા બોલાયા, અને એમનો ઉતારો અહીંયા આપણા બગીચામાં દેવાનો છે. દાસી આવી બાહુકજીને તેડી ગઈ અને દમયંતીએ સર્વ સામગ્રી તૈયાર કરી છે. સૂકા ઝાડ તળે
ખાલી પાણીનો ઘડો મૂક્યો છે, અગ્નિવિનયનો ચૂલો મૂક્યો છે, ત્યાં સીધું સામાન મૂક્યું છે. બાહુકજી ત્યાં આવ્યા. દાસીએ કહ્યું કે તમારે અહીંયા સ્વયં પાકી છો ને, તમારે અહીંયા રસોઈ બનાવવાની છે. દમયંતી બંને બાળકોને લઈ અને મહેલના જરૂખામાં બેઠા છે. બાજુમાં માધવી કેશવી દાસીઓ બેઠી છે. નળરાજાએ આવીને પોતાને ખંભે જે કામળો હતો એ ઝાડની ડાળી ઉપર નાખ્યો. હાથનો સ્પર્શ થતા વૃક્ષ લીલું છમ બની ગયું. દમયંતી કહે છે, જો દાસી, આ વરુણ દેવનું વરદાન. ખાલી ઘડો હતો, હાથનો સ્પર્શ કર્યો, વરુણ દેવનું આરાધન કર્યું, પાણી ભરનો ભરાઈ ગયો. કે જો આ વરુણ દેવનું વરદાન. ચૂલો પેટાવા માટે અગ્નિદેવનું સ્મરણ કરીને ફૂંક મારી તો જળજળાટ અગ્નિ પ્રગટ થયો. દાસી, જો આ અગ્નિદેવનું વરદાન, આ દેવતાઓના આપેલા વરદાન છે, નળરાજા સિવાય બીજું કોઈ હોય નહીં. નળરાજાની સાચી ઓળખાણ થઈ દમયંતીને ધીરજ ન રહી. નળરાજાને મળવા માટે ધસી નળરાજા કહે છે, ઉભી રહેજે, મારા નિયમનો ભંગ થાય છે. મંત્ર ભણીને વસ્ત્રો પહેર્યા ને થયો તેજ અંબાર. અજરકા નાગના આપેલા વસ્ત્રો ધારણ કર્યા, મૂળ સ્વરૂપમાં નળરાજા પ્રગટ થયા. દરેક સમુદાય આનંદ પામ્યો, ફક્ત રુદન કરે છે રાજા ઋતુપર્ણ. નળરાજાએ ભીમક રાજાને કહ્યું કે તમારા દમન કુંવરની દીકરી જે સુલોચના, રાજા ઋતુપર્ણને પરણાવો. સુલોચના ઋતુપર્ણને પરણાવવામાં આવી અને ભીમક રાજાએ નળ દમયંતીને ધામધૂમથી વિદાય આપી. નૈષદપુરથી થોડે દૂર રહ્યા. નળરાજાએ કહેવરાયું પુષ્કરને, એક નળરાજા આવે છે. પુષ્કર નળરાજાની સામે આવે છે લશ્કરની સાથે. પાછળ હાથ બંધાવ્યા છે, મોઢામાં ઘાસનું તરણું છે. સામે પુષ્કરને આવતો જોઈ અને નળરાજા હાથીની ઉંબાડી ઉપરથી નીચે ઉતરી ગયા. જય અને પુષ્કરના હાથ છોડી નાખ્યા, મોઢામાંથી ઘાસનું તરણું લઈ લીધું. પુષ્કર કહેવા લાગ્યો, મોટા ભાઈ, મારું કાળું મુખ તમે ન જોશો. નળરાજા કહે છે, ભાઈ, તારું કાળું મુખ નથી, કાળું તો છે આ બધું કરનારનું. આ કર્તવ્ય કરનાર હતો કળિયુગ, કળિયુગનું મોઢું કાળું છે. બંને ભાઈ પ્રેમથી ભેટ્યા અને ગજ અંબાડી બંને ચડ્યા સૂર્ય ચંદ્રની જોડ. નળ દમયંતીની કથા અહીંયા સમાપ્ત થાય છે. બોલો રામચંદ્ર ભગવાનની, કૃષ્ણ કનૈયાલાલની, ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. એવા સ્વામીનું કહો શું થશે રે લો.